નમસ્કાર મિત્રો, હું ધર્મેન્દ્ર કનાલા આપ સર્વોનું આત્મનિર્માણ ઓનલાઈન એકેડેમીમાં હાર્દિક સ્વાગત કરું છું. શૂન્યથી અનંત તરફની યાત્રાના એક વધુ પડાવમાં આપ સર્વોનું સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો કે આત્મનિર્માણ દ્વારા કેટલાય વિદ્યાર્થીઓને છેલ્લા 2 વર્ષની અંદર પગભર કરવામાં આવ્યા છે. તમામ પ્રકારની સ્પર્ધાત્મક પરીક્ષા માટે આત્મનિર્માણે બનાવેલા વિડીયોઝ અત્યાર સુધીની તમામ એપ્સમાં સર્વશ્રેષ્ઠ સાબિત થયા છે. આજે કેટલાય લોકો છે એ આત્મનિર્માણના કારણે પગભર થયા છે અને એ લોકો આત્મનિર્માણનો ખૂબ ખૂબ આભાર માને છે. ત્યારે અમને એવું લાગે છે કે અમે જે આ મહેનત કરીએ છીએ એ એળે નથી જતી. એ મહેનત છે એના ફળ અમને પ્રાપ્ત થઈ રહ્યા છે અને એના ફળ આપને પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો વિદ્યાર્થીઓની ઘણા સમયથી એક ડિમાન્ડ એવી પણ હતી કે ગુજરાતના વિદ્યાર્થીઓને ક્લાસ 2ની અંદર સફળતા મળે એ માટે જીપીએસસીની પરીક્ષામાં જે અંગ્રેજી વિષય આવે છે એની કોઈ વિડીયો લેક્ચર સિરીઝ બનાવવામાં આવે તો વિદ્યાર્થીઓને ખૂબ ફાયદો થાય. આમ તો ક્યાંક ક્યાંક યુટ્યુબ ઉપર ને ક્યાંક ક્યાંક કોઈક એપ ઉપર છૂટક પૂટક માહિતીઓ તો મૂકવામાં આવી છે, પણ એક આખી વિડીયો લેક્ચર સિરીઝ, નિબંધ કેમ લખવો, પત્ર કેમ લખવો, રિપોર્ટ કેમ લખવો, એનું ગ્રામર કેવી રીતે સોલ્વ કરવું, રોકડિયા માર્ક્સ કેમ છે મેળવી લેવા, આ બધાની પરફેક્ટ માહિતી આપતી લેક્ચર સિરીઝ એ ક્યાંય જોવા નહોતી મળતી. એટલે આત્મનિર્માણને એવું થયું કે આની એક સરસ મજાની લેક્ચર સિરીઝ બનાવીએ. તો આપની સમક્ષ એ લેક્ચર સિરીઝ અમે પ્રસ્તુત કરી રહ્યા છીએ. આ લેક્ચર સિરીઝ 2 રીતે કામ કરી રહી છે. એક તો બધા જ ટોપિકને આવરી લેતી સમજણની વિડીયો લેક્ચર સિરીઝ આપની સમક્ષ પ્રસ્તુત કરી રહ્યા છીએ. એમાં એક એક મુદ્દા વાઇઝ આપણે ચાલીશું. એટલે દાખલા તરીકે આ લેક્ચર છે એ સંપૂર્ણપણે નિબંધનો રહેશે. ત્યારબાદ આપણે પત્રનો એક લેક્ચર બનાવીશું. આ રીતે આપણી આખી લેક્ચર સિરીઝ કામ કરશે. બીજું એક એવું પણ કર્યું છે કે 3 મોસ્ટ આઈએમપી પેપર સ્ટેટ ઇન્સ્પેક્ટરની પરીક્ષા માટે જે બનાવ્યા છે એ પહેલા તમને પીડીએફ સ્વરૂપમાં છે એ આપી દીધા છે જે આ લેક્ચર સિરીઝમાં જોડાયા છે એમને, અને એમને એ લખી દેશે. પછી અમે બહુ સરસ રીતે ચેક પણ કરી આપશું અને ત્યારબાદ સોલ્યુશન રૂપે છે એ પાછા વિડીયો આપીશું. એટલે બહુ સરસ એક તમારો બેઝ બની જાય અને જીપીએસસીની આ પરીક્ષા તમે ઇંગ્લિશ વિષયમાં આરામથી ક્રેક કરી શકો એ માટેની આ લેક્ચર સિરીઝમાં ફરી એકવાર આપ સર્વોનું સ્વાગત કરું છું. મિત્રો, આ પેપરમાં જો કોઈ આમ જોવા જઈએ તો સૌથી અઘરી બાબત હોય તો એ નિબંધ લખવો. આજકાલ સારો નિબંધ લખનારા બહુ ઓછા વ્યક્તિઓ મળે છે. ગુજરાતી ભાષામાં પણ સારો નિબંધ લખવો અઘરો થઈ ગયો છે, તો અંગ્રેજી ભાષામાં નિબંધ લખવું એ ગુજરાતી વિદ્યાર્થી માટે થોડું વધુ તકલીફવાળું છે. પણ કેટલાક પાસાઓને ધ્યાનમાં રાખશો, કેટલાક ટેકનિકલ પાસાઓને ધ્યાનમાં રાખશો તો તમારો નિબંધ છે એ દેખાવમાં પણ ખૂબ સારો લાગશે અને એનું કન્ટેન્ટ પણ સારું બનશે. એટલે કેટલીક બાબતો છે, ટેકનિકલ બાબતો છે, એની પણ કાળજી રાખવી જોઈએ. તમે શું લખો છો, વોટ ડુ યુ રાઇટ, એ અગત્યનું છે જ, પણ એના કરતાં પણ આજકાલ વધુ અગત્યનું છે હાઉ ડુ યુ પ્રેઝન્ટ, તમે કેવી રીતે તમારો નિબંધ પ્રસ્તુત કરો છો. આ પણ બહુ મહત્વની બાબત છે. લેટરમાં તો લગભગ એવું થઈ ગયું છે કે તમે કેવી રીતે પ્રસ્તુત કરો છો એ. તો આપણે જોઈએ. ચાલો પહેલો આજનો ટોપિક શરૂ કરીએ અને એ છે નિબંધ. હવે સૌથી પહેલા તો મોટામાં મોટી ભૂલ વિદ્યાર્થી મિત્રો જો કોઈ કરતા હોય તો એ ભૂલ એ છે કે એમના હાથમાં પેપર આવે, એ નિબંધ જુએ, રાજી થઈ જાય અને લખવા માંડે. તો તમે કહો સાહેબ એમ જ કરવાનું હોય ને, નિબંધ હાથમાં આવે એટલે લખવા માંડવાનું હોય. બિલકુલ એમ ન કરવાનું હોય. તો શું કરવાનું હોય? તો બસ એ એપ્રોચ માટે તો આજનો આ લેક્ચર બનાવ્યો છે. કેવી રીતે નિબંધ સાથે તમારે કામ પાર પાડવાનું છે બરાબર સમજો. સૌથી પહેલા તો બહુ મહત્વની બાબત છે કે યુ વિલ બી ગિવન 5 ટોપિક્સ. સો હાઉ ટુ સિલેક્ટ વન ટોપિક, ધેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ માય ડિયર ફ્રેન્ડ્સ. ચોઇસ ઓફ ટોપિક, કેવી રીતે ટોપિક પસંદ કરવો. તો અહીંયા મેં લખ્યું છે કે ચોઇસ ઓફ ટોપિક શુડ બી ક્લિયરલી બેઝડ ઓન યોર હોલિસ્ટિક અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધ સબ્જેક્ટ મેટર. એક જ વાત, બીજી કોઈ વાત નહીં, કે તમને કયો વિષય છે એ સૌથી સારી રીતે આવડશે. તમારો ફેવરિટ વિષય કયો છે, કયો વિષય છે જેમાં તમે બધી જ રીતે સરસ લખી શકશો. સો ચૂઝ અ ટોપિક વિથ વિચ યુ આર મોસ્ટ કમ્ફર્ટેબલ. બીજું કંઈ વિચારવાનું નથી, મારો ફ્રેન્ડ કયો ટોપિક લેશે, આખી દુનિયા કયો ટોપિક લેશે, જવા દો. ડોન્ટ થિંક લાઈક ધેટ. તો
તમે શેમાં કમ્ફર્ટેબલ છો, તમે શેમાં સૌથી સારું લખી શકશો, કયો ટોપિક સારો કહેવાય એવું કંઈ હોતું નથી. પણ ઘણા વિદ્યાર્થીઓ એવું વિચારે છે, એટ ટાઈમ્સ વી થિંક ધેટ ધ ટોપિક ઇઝ સો કોમન ધેટ મોસ્ટ ઓફ ધ પીપલ વિલ ચૂઝ ઇટ, સો લેટ મી ચૂઝ સમ અનકન્વેન્શનલ ટોપિક. આ એક થિયરી બહુ કામ કરતી હોય છે જીપીએસસીના સ્ટુડન્ટ્સમાં, કે ભાઈ હું ટોપિક લઈ રહ્યો છું એમાં હું કમ્ફર્ટેબલ તો છું, બટ ઇટ ઇઝ અ કોમન ટોપિક એન્ડ ઇટ વિલ બી ટેકન બાય ઓલમોસ્ટ ઓલ ધ સ્ટુડન્ટ્સ. કે ભાઈ હું જે ટોપિક લઈ રહ્યો છું એ તો કોમન છે ને બધા એ જ પસંદ કરશે, તો મારું શું થશે? અરે ભાઈ 1.5 લાખ લોકો પરીક્ષા આપતા હોય ને 1.5 લાખ એક ટોપિક પસંદ કરે તો એ 1.5 લાખ અલગ અલગ નિબંધ બનવાના છે. બાકી કોઈ સંજોગોમાં 2 નિબંધ સરખા નથી થવાના, અને એ દરેકને છે એ આરામથી ચેક કરી શકાય. કોણે સર્વશ્રેષ્ઠ લખ્યું છે એ આ 1.5 લાખે એક નિબંધ લખ્યો હોય તો પણ નિર્ણય આપી શકાય. સો ઇટ ઇઝ નોટ નેસેસરી ટુ choose unconventional topic. This is totally wrong thinking. Many people end up scoring poor marks due to this. અને આવું કરવા જતાં એ સારા માર્ક્સ ગુમાવી બેસે છે, એટલે એવું નહીં કરો. સો ફાઇટ વિથ યોર બેસ્ટ વેપન્સ ઓન. તમારી પાસે જે હથિયાર છે એનો ઉપયોગ કરો ને. બીજી રીતે યુદ્ધ લડવા જશો તો તમામ મોરચે નિષ્ફળતાને વરસો. એટલા માટે તમે છે એ જો સફળતા મેળવવા માંગતા હો તો ડોન્ટ થિંક લાઈક કોમન ટોપિક એન્ડ યુનિક ટોપિક. દેર ઇઝ નો ડિવિઝન લાઈક સચ. તો એવા કોઈ ભાગ છે જ નહીં. તમારે તમે જેમાં કમ્ફર્ટેબલ હો એ ટોપિકથી સ્ટાર્ટ કરો. હવે કેવી રીતે સ્ટાર્ટ કરવાનું? ઓકે, ટોપિક તો પસંદ કરી લીધો, 5માંથી 1 કે ભાઈ સિનેમા. ચાલો, ધ ઇફેક્ટ ઓફ સિનેમા ઓન યંગ જનરેશન. ચાલો, આ પસંદ કર્યું. હવે શું કરવાનું? તો હવે ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ ઇન્ટરપ્રિટેશન ઓફ ધ એસેટ ટોપિક. તમે સરસ મજાનો ટોપિક સિલેક્ટ તો કર્યો, નાઉ રીડ ઇટ પ્રોપરલી. ઘણા લોકો તો એક શબ્દ વાંચી અને આખો નિબંધ 6 પેજનો લખી નાખે. ધોરણ 10 અને ધોરણ 12 ને કોલેજમાં આવું જ બધું કર્યું. એટલે આપણે આવું કરતા હોઈએ છીએ. ડોન્ટ બી ઇન અ હરી ટુ રાઇટ એન એસે. મહેરબાની કરીને નિબંધ લખવાની ઉતાવળ નહીં કરો. કેટલાય લોકો એવું માનવાય તૈયાર ન થાય કે નિબંધમાં પણ રફકામ કરવું પડે. Many people see the broader title and start writing the essay without even understanding the theme of the topic. પેલા થીમ શું છે એ તો સમજો. ખાલી ટાઇટલ ઘણીવાર છે એ તમને મિસગાઈડ કરતા હોય છે, છેતરામણા હોય છે, અને એના દ્વારા તમે જો ભળતું જ લખીને આવો તો તમને માર્ક નહીં મળે. અને એક બહુ વર્ષોથી ચાલી આવતી થિયરી કે મેં તો ઘણું લખ્યું હતું, ઘણું લખવાના અહીંયા માર્ક્સ જ નથી. રિસ્પેક્ટ વર્ડ લિમિટ ફર્સ્ટ. સૌથી પહેલા તો શબ્દ મર્યાદાને માન આપો. શબ્દ મર્યાદામાં જ લખવાનું છે. નિબંધ તો કોઈ પણ વિદ્યાર્થી જે ગ્રેજ્યુએટ થયેલો હોય એ ગુજરાતી અને અંગ્રેજીમાં લખી શકે, પણ અહીંયા નિબંધ લખી નથી નાખવાનો. સરસ મજાનો નિબંધ બનાવવાનો છે કે જેની અંદર તમામ માહિતી આવી જાય ટોપિકની, જે આવવી જોઈએ, ને એવું કશું જ ન આવે જે ન આવવું જોઈએ. આ માથાકૂટ કરવા માટે નિબંધમાં રફકામ કરવું ખૂબ જરૂરી છે. લેટ અસ સ્ટાર્ટ વિથ વન ટાઇટલ. વિથ ગ્રેટર પાવર કમ્સ ગ્રેટર રિસ્પોન્સિબિલિટી. આ ટાઇટલ છે કે ભાઈ વધુ સત્તા સાથે વધુ જવાબદારીઓ હંમેશા આવતી હોય છે. So now what will you do? Now the moment people see power, they somehow relate it to politics and bureaucracy and start building their essay around it, writing all theories, quotes and examples they know related to it. So here the theme of this topic is philosophical, which talks of power present in institutional system. For example, family, religion, even community, politics and administration, etc. તો અહીંયા લોકો શું જોશે? પાવર આવ્યું એટલે બસ પોલિટિક્સ અને બ્યુરોક્રેસી એની પાછળ પડી જશે. પ્લીઝ રીડ ઇટ કેરફુલી. આ ખાલી એમ નથી કહેતું કે પોલિટિક્સમાં જ પાવર હોય છે. ઇટ ઇઝ અ ફિલોસોફિકલ ટર્મ. તમે જુઓ તો એમાં એમ કહે છે કે જ્યાં સત્તા વધુ આવે ત્યાં હંમેશા જવાબદારી વધુ આવે. તો શું ફેમિલીમાં સત્તા નથી હોતી? ધર્મમાં સત્તા નથી હોતી? ચોક્કસ કોમ્યુનિટીમાં સત્તા નથી હોતી? પોલિટિક્સ એક જ નથી, એડમિનિસ્ટ્રેશનમાં પણ. દાખલા તરીકે આઈએસ બને તો એને વધુ સત્તા હોય તો વધુ રિસ્પોન્સિબિલિટી હોય. સો યુ હેવ ટુ ઇન્ક્લુડ ઓલ ધ ફેક્ટર્સ, ઓલ ધ સેક્ટર્સ ઓફ ટોપિક. અહીંયા ખાલી પોલિટિક્સ કે બ્યુરોક્રેસી વિશે વિચારવું એ વ્યાજબી નથી. સો ડોન્ટ રાઇટ સો હેસ્ટલી. થોડું વિચારો અને પછી છે એ તમારા પોઈન્ટ ઉપર આવો. Throughout society, power is banked from people to a leader so that he can use that power for a common good. જે લીડરને પાવર મળ્યો છે તો એ કોમન ગુડ, લોકો માટે સારા કામમાં વાપરી શકે, એટલે હંમેશા એની જવાબદારી હોય છે. સો વિથ ગ્રેટર પાવર કમ્સ ગ્રેટર રિસ્પોન્સિબિલિટી. એટલે એ સાચી વાત છે કે જેમ સત્તા આવે તેમ તમારી જવાબદારી વધે.
હવે કેવી રીતે શરૂ કરશું? ઇન ધીસ કોન્ટેક્સ્ટ વી નીડ ટુ ક્રિટિકલ એનાલાઇઝ ધ થીમ ઓફ ધ એસે. હવે તમને ખ્યાલ આવી ગયો કે અહીંયા ભાઈ પાવરની વાત કરી છે, પણ પોલિટિક્સ એક જ એવું ફિલ્ડ નથી કે જેમાં પાવર અને રિસ્પોન્સિબિલિટી હોય. દેર આર સો મેની ફિલ્ડ્સ, ઓલમોસ્ટ ઈચ ફિલ્ડ કે જેમાં પાવર વધે, સત્તા વધે એટલે જવાબદારી વધે. તો એ કયા કયા ફિલ્ડની વાત કરવી છે કે જે અગત્યના હોય, તો હવે એ આપણે ક્રિટિકલી એનાલિસિસ કરશું. બહુ અગત્યનો એક મુદ્દો છે બ્રેઇનસ્ટોર્મિંગ. વોટ ઇઝ બ્રેઇનસ્ટોર્મિંગ? તો હવે તમારા મગજને બરાબર કશો કે ભાઈ કયા કયા ફિલ્ડના પાવરની વાત કરવી છે, કઈ કઈ રિસ્પોન્સિબિલિટીની વાત કરવી છે. એના માટે ઘણી પદ્ધતિ છે બ્રેઇનસ્ટોર્મિંગની. ચાલો આપણે થોડીક પદ્ધતિનો અભ્યાસ અહીંયા કરીએ. After selection of the topic, we need to brainstorm to get further material that we can write in essay. There are various things and various ways to brainstorm. તમારા મગજને કસવાના અલગ અલગ પ્રકારના કિમિયાઓ છે. ચાલો એ બધા જ કિમિયાઓની એક પછી એક ચર્ચા કરીએ. બ્રેઇનસ્ટોર્મિંગ શું એટલે હવે બરાબર મગજને ઘુમાવવાનું છે. પહેલા શું પસંદ કર્યું? તો કે ભાઈ ટોપિક પસંદ કર્યો. ટોપિક પસંદ કર્યા બાદ ટોપિકને બરાબર સમજ્યા. હવે સમજ્યા બાદ શું કરશું? તો કે એની 4-5 મેથડ છે. એક તો કીવર્ડ્સ. બ્રેક ધ ટોપિક એન્ડ લુક ફોર કીવર્ડ્સ ટુ ટિંકર અપોન. એક્ઝામ્પલ, વિથ ગ્રેટર પાવર કમ્સ ગ્રેટર રિસ્પોન્સિબિલિટી. વી નો પાવર એન્ડ રિસ્પોન્સિબિલિટી આર કીવર્ડ્સ. નાઉ યુ કેન બ્રેઇનસ્ટોર્મ અરાઉન્ડ કીવર્ડ્સ. હવે તમારે 2 શબ્દોને પકડી રાખવાના છે. આ ટોપિક તમે વાંચો, આ થીમ તમે વાંચી એટલે તમને ખ્યાલ આવી ગયો કે અહીંયા 2 શબ્દો બહુ અગત્યના છે. વન ઇઝ પાવર એન્ડ સેકન્ડ વન ઇઝ રિસ્પોન્સિબિલિટી. હવે એની આજુબાજુ તમારું આખું માળખું તૈયાર કરવાનું શરૂ કરો. પાવર એટલે ક્યાં ક્યાં પાવરની વાત છે? તો અહીંયા થોડી વાર પહેલા જ મેં કીધું, દાખલા તરીકે ફેમિલી. બાપુજીને સૌથી વધુ સત્તા છે, પણ બાપુજીની સૌથી વધુ જવાબદારી પણ છે. વડાપ્રધાનને સૌથી વધુ સત્તા છે, તો વડાપ્રધાનની સૌથી વધુ જવાબદારી પણ છે. થોડો ભાવ વધારો થશે એટલે તમે પાછા એમને ભાંડવા પણ મળશો, અને એક જગ્યાએ ભારત છે એનું પ્રદર્શન સારું થશે એટલે તમે વખાણ કરવા મળશો. એટલે પાવર હોય ત્યાં રિસ્પોન્સિબિલિટી હોય જ. આ પ્રકારના એક્ઝામ્પલ લ્યો. આ પ્રકારનો નિબંધ હવે ધીરે ધીરે તમારા મગજમાં છૂટો પડવા મળશે. વિથ ગ્રેટ પાવર કમ્સ ગ્રેટર રિસ્પોન્સિબિલિટી. એના 2 શબ્દો પકડ્યા. હવે એ 2 શબ્દોની આજુબાજુ માળખું તૈયાર કરો. હવે માળખું તૈયાર કરવા માટે શેનો સહારો લેવો? દાખલા તરીકે વાંસનું ઘર બનાવવું હોય તો તમે પહેલા વાંસનો બેઝ બનાવો છો. નવરાત્રીમાં તમારે સરસ મજાની માતાજીની મૂર્તિ બનાવવી હોય પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી, તો પહેલા ખડ અને કુવળનું એનું પહેલા માળખું એક તૈયાર કરો છો. ઇવન તમે એટીડીઓ કરેલું હોય તો સીધી તમે હ્યુમન ફિગર નથી દોરતા, એનું પણ પહેલા એક માળખું તૈયાર છે એ કરો છો. તો એમ નિબંધનું પણ તમારે માળખું તૈયાર કરવાનું છે. આ માળખું એટલે શું? તો કે 2-4 રીતે તમે માળખું તૈયાર કરી શકો. ધ ફર્સ્ટ વન ઇઝ લાઈક ધીસ: પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર. અનધર વે ટુ થિંક અપોન ટુ ગેટ પોઈન્ટ્સ રિલેટેડ ટુ ધ ટોપિક. પાવર અને રિસ્પોન્સિબિલિટીને પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચરના દ્રષ્ટિકોણથી વિચારો. એ કેમ કરવું? તો ફોર એક્ઝામ્પલ, પેલા પાવર અને રિસ્પોન્સિબિલિટી કઈ રીતે રહેતા? તો પેલા માણસ પાસે સત્તા હોય કે નહીં, માણસ પોતાની રિસ્પોન્સિબિલિટી છે એ સ્વીકારતો હતો. પાસ્ટમાં એવું હતું કે મોટા ભાગના નેતાઓ, મોટા ભાગના વ્યક્તિઓ, દે વર લિવિંગ વેલ્યુ બેઝડ લાઈફ, એટલે એ રિસ્પોન્સિબિલિટી આપોઆપ આવી જતી હતી. અત્યારે એવું થયું છે કે બધા આગળ સત્તા છે, બટ ધે આર બિહેવિંગ લાઈક ઇરરિસ્પોન્સિબલ, અને એ આપણી મોટી સમસ્યા છે. ફ્યુચરમાં હવે શું થશે અથવા ફ્યુચરમાં શું કરવું જોઈએ કે જેથી કરીને પાવર અને રિસ્પોન્સિબિલિટી સાથે ચાલે, અને સાથે કેમ ચાલવા જોઈએ, અને એ કેમ જરૂરી છે. જો પાવર અને રિસ્પોન્સિબિલિટી સાથે નહીં ચાલે તો આપણું એક આખું માળખું કેવી રીતે તૂટી જાય છે, આ બધી ચર્ચાઓ તમારે સરસ રીતે કરવાની છે. એક બીજી ટેકનિક છે, ધેટ ઇઝ કોલ્ડ SPECLIH ટેકનિક. જરૂરી નથી કે આ બધા જ મુદ્દામાં તમે પડો, એટલે કે SPECLIH બધામાં પડવું જરૂરી નથી. તમને ખ્યાલ હોય એટલામાં જ પડવું. હવે એ શું કહે છે? તો અહીંયા તમે વિષયને છે એ ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળના સંદર્ભમાં વિચારો. જ્યારે અહીંયા શું કરશો? તો અહીંયા સૌ પહેલા સોશિયલ, સામાજિક સ્તરે છે એ વિચારો. ત્યારબાદ પોલિટિકલ એટલે કે રાજકીય સ્તરે વિચારો, ઇકોનોમિક આર્થિક સ્તરે વિચારો, કલ્ચરલ સાંસ્કૃતિક સ્તરે વિચારો, લીગલ કાયદાકીય રીતે વિચારો, ઇન્ટરનેશનલ વૈશ્વિક સ્તરે વિચારો, હ્યુમનિસ્ટિક પર્સપેક્ટિવ માનવી દ્રષ્ટિકોણથી વિચારો. યુ કેન મેક યોર ઓન એક્રોનિમ એન્ડ એડ મોર ડાયમેન્શન ટુ થિંક ફોર્મ. આ ઉપર જે પ્રથમ અક્ષર લઈને નાનકડું એવું સૂત્ર જેવું બનાવ્યું છે, એવું તમે પણ તમારું કંઈક સૂત્ર બનાવી શકો, અને હજી તમને એવું લાગતું હોય કે આના કરતાં વધુ ડાયમેન્શન્સ એડ કરવા છે તો એડ કરી શકો. પણ લેન્થનું ખાસ ખ્યાલ રાખજો મિત્રો. વર્ડ લિમિટ શુડ બી રિસ્પેક્ટેડ. સૌથી પહેલા શબ્દ મર્યાદા.
એવું કંઈ વધુ લખવું જ ન જોઈએ કે જે નિબંધનો મેદ વધારે અને ચકાસનાર છે એનો ઇન્ટરેસ્ટ ગુમાવી દે અથવા તમારી નિબંધ પરથી પકડ છૂટી જાય. એકવાર નિબંધ પરથી પકડ છૂટી પછી તમે થોડી વાર કદાચ વિષય ઉપર પાછા આવી જશો, પણ એ વચ્ચેનો ભાગ જે લખાઈ ગયો એ લખાઈ ગયો અને અહીંયા જ 5, 7, 10 મિનિટમાં તમારું આખું ભવિષ્ય છે એનું નિર્માણ થતું હોય છે અને ત્યારે તમે જો આવી ભૂલ કરી બેસો તો ઇટ વિલ બી ડેન્જરસ ફોર યોર સિલેક્શન. તો એ ખાસ કાળજી લ્યો કે આડાવડું કંઈ નહીં લખાઈ જાય. તમને એમ લાગતું હોય કે આમાંથી એકાદા પોઈન્ટમાં તમે ક્લિયર નથી તો એના બદલે તમે જેમાં ક્લિયર હોય એવો પોઈન્ટ ઉમેરી શકો. હવે આમાં પાવર અને રિસ્પોન્સિબિલિટીને પહેલા સોશિયલ ટર્મમાં વિચારો કે આપણા સમાજમાં એવી કઈ વ્યવસ્થા છે કે જેની પાસે સત્તા હોય. તો સમાજમાં દાખલા તરીકે સંબંધોમાં, સોસાયટીમાં, આ ઉપરાંત સામાજિક બાબતોમાં દાખલા તરીકે તમે એક જગ્યાએ સમૂહ લગ્ન કરતા હો તો એ સમૂહ લગ્ન પણ એક સમિતિ હશે અને એમાં પણ કેટલાક લોકોની સત્તા હશે કે જે આ બધું સંભાળતા હોય અને સંભાળતા હોય એને જ આપણે સૌથી વધુ હેરાન કરતા હોઈએ છીએ. એના વિશે ટીકા ટિપ્પણીઓ થતી હોય છે એટલે એની રિસ્પોન્સિબિલિટી છે અને એ લોકોએ સ્વીકારેલી છે. આ જ પરસ્પેક્ટિવને હવે પોલિટિકલ બાબતથી વિચારીએ તો મેં તમને હમણાં જ કહ્યું એમ પોલિટિકલ જે સૌથી વધુ પાવરફુલ હોય તો એની રિસ્પોન્સિબિલિટી રહેશે. આ રીતે ઇકોનોમિક રીતે વિચારો, આર્થિક બાબત, કલ્ચરલ, સાંસ્કૃતિક રીતે બધી જ રીતે વિચારી જુઓ. જે રીતે વિચારી શકાતું હોય એ રીતે વિચારી જુઓ. Now, what to brainstorm? You can look for quotes, example, events, illustrates, case studies, government initiative, and facts and figures. So anything that can make the essay more informative and interesting. હવે તો કે હવે શરૂઆત કરવી છે તો સુંદર મજાનું એક ક્યાંકથી ક્વોટ લઈ આવો, સુંદર મજાનું એક એક્ઝામ્પલ લઈ આવો, સુંદર મજાનું એક ઇવેન્ટ લઈ આવો, કંઈક ઇલ્યુસ્ટ્રેશન કરો, કોઈ કેસ સ્ટડી કરો, ગવર્મેન્ટ ઇનિશિયેટિવ. તમારી આગળ કોઈનું સરસ મજાનું બોલાયેલું સુવાક્ય હોય તો પાવર ડઝન્ટ કમ અલોન, ઇટ વિલ ઓલવેઝ એન્ટર ઇન ધ ફોર્મ ઓફ રિસ્પોન્સિબિલિટી. આવું તમે જાતે પણ સરસ મજાનું કંઈક નાનકડું બનાવી શકો જે કોટેશન જેવું લાગે અથવા કોઈનું કોટ તમને યાદ હોય તો એ મૂકો. એક સરસ મજાનું એક્ઝામ્પલ છે એ દર્શાવો. દાખલા તરીકે ભારતના વડાપ્રધાન કંઈ પણ કરે છે તો એ પ્રશંસાને પાત્ર બને છે. એ ભારતના વડાપ્રધાનને બહુ સત્તા મળી છે પણ સાથોસાથ એને કેટલી રિસ્પોન્સિબિલિટી પણ મળી છે. કોઈ ઇવેન્ટની ચર્ચા છે કરો, કોઈ ઘટનાની ચર્ચા છે એ કરો. ફોર એક્ઝામ્પલ યુ કેન સાઇટ ધ એક્ઝામ્પલ ઓફ ધ ફિલ્મ નાયક. તો એમાં એક દિવસની સત્તા મળે છે પણ એ કેટલી બધી રિસ્પોન્સિબિલિટી સ્વીકારીને અનિલ કપૂર ચાલે છે. તો આ બધું જ છે ગવર્મેન્ટ ઇનિશિયેટિવ જે હોય, ગવર્મેન્ટ એની વાત કરો. ફેક્ટ્સ ફિગર્સ તમારી આગળ આંકડા હોય પણ આંકડા સાચા હોય તો જ મૂકજો, નહીં તો આંકડા મૂકવાથી બચજો જો નો ખ્યાલ હોય તો. સો એનીથિંગ ધેટ કેન મેક ધ એસે મોર ઇન્ફોર્મેટિવ એન્ડ ઇન્ટરેસ્ટિંગ. અહીંયા બે શબ્દો ખાસ મિત્રો નોંધજો, ઇન્ફોર્મેટિવ બટ ઇન્ટરેસ્ટિંગ. તો એ લોકો તમને કેટલી ઇન્ફોર્મેશન તમારી પાસે છે એ ચેક કરવા નથી બેઠા. એટલે તમારો નિબંધ છે ઇટ શુડ નોટ બી થોરલી ઇન્ફોર્મેટિવ, કારણ કે એમને માહિતી તો બધી છે જ. ઇટ શુડ બી ઇન્ટરેસ્ટિંગ, ઇટ શુડ બી એડિટિંગ. એટલે મતલબ એક પેરેગ્રાફમાંથી બીજા પેરેગ્રાફમાં જાઓ છો તો એ માખણમાં છરી ચાલી જતી હોય એમ જ જવું પડે. બધાને એકબીજા સાથે ઇટ શુડ બી ઇન્ટર લિંક્ડ, કનેક્ટેડ હોવા જોઈએ. એ ખાસ પેરેગ્રાફને માનો કે કોઈ પોઈન્ટને પેરેગ્રાફને તમે નામ આપો છો, ટાઇટલ આપો છો મુદ્દાને, તો પછી પેરેગ્રાફની અંદર એ મુદ્દાની જે મેઇન લાઈન હોય એને લગતું જ મટીરિયલ, સાહિત્ય આવવું જોઈએ. એટલે આમ તો એસેમાં સૌથી વધુ શું ચકાસે છે કે પૂરતી ઇન્ફોર્મેશન સાથે વ્યક્તિનું પોતાનું વિઝન છે કે નહીં, ઓરિજિનાલિટી છે કે નહીં, આ બે વસ્તુ ચકાસે છે. ખાલી માહિતીનો રસથાળ તમને સારા માર્ક્સ નહીં અપાવે, કારણ કે માહિતી તો બધા આગળ હોય ને તો પછી બધાનો નિબંધ સરખો જ થઈ જાય, કારણ કે ફેક્ટ્સ ને ફિગર્સ તો સરખા જ રહેવાના. કોટેશન તો જે વિદ્વાનો કહીને ગયા છે એક કહીને ગયા છે, તમે તમારું શું આપ્યું, ધેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. હવે સ્ટ્રક્ચરિંગ ધ એસે કેવી રીતે, હવે બસ સ્ટ્રક્ચર બનાવવાનું શરૂ કરવાનું. આટલું વિચાર્યા બાદ ઇન્ફોર્મેશન ઇઝ વન થિંગ બટ હાઉ ટુ પુટ ધેટ ઇન્ફોર્મેશન ઇન અ સ્ટ્રક્ચર્ડ એન્ડ સિસ્ટમેટિક વે ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણા આગળ માહિતી એટલી બધી ભેગી થાય કે પછી ઠાંસીને માહિતી ભરી દે અને એમાં આગળ પાછળ કશું એડિટિંગ ન હોય એવો નિબંધ એવો જ લાગે છે કે તમે સારામાં સારા 32 ભાતના ભોજનને 33 જાતના પકવાન બનાવ્યા પણ પછી પીરસતી વખતે એટલો બધો ગોટાળો કર્યો કે 2 વસ્તુ ન આવી, 3 વસ્તુ, એકની એક વસ્તુ 3-4 વાર આવી ગઈ, 2-4 વસ્તુ એવી છૂંદાઈ ગઈ કે મૂળ વાનગી શું છે ખબર ન પડે. તો ઘણા નિબંધની આ દશા કરતા હોય છે. સો નીડ ટુ ફોકસ ઓન ફ્યુ થિંગ્સ વાઇલ સ્ટ્રક્ચરિંગ યોર એસે. હવે હાઉ ટુ પ્રેઝન્ટનો સવાલ આવે છે. આઈડિયાઝ આવી ગયા, બ્રેનસ્ટોર્મ થઈ ગયું, હવે એને કયા ફોર્મેટમાં મૂકવા એ બહુ અગત્યનું છે.
દાખલા તરીકે એક કલ્પના કરો કે તમારે બોર પીરસવાના છે, બોર, ચણી બોર. તો ચણી બોર તમે કોઈને તગારામાં આપો, એની પાછા હોય 25-30 ચણી બોર હોય ને કોઈને તગારામાં આપો તો કેટલું ખરાબ લાગે, કેટલું ખરાબ લાગે, આ તમે વિચારી લો. અને સામે પક્ષે રકાબીમાં કેક મોટી મૂકીએ આપણે કાપવા માટે, તો એ કેટલું ખરાબ લાગે. ફોર્મેટ ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ, પ્રેઝન્ટેશન ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. કેક ઉપર છે જે ડેકોરેશન કરાતું હોય, પછી કેક ઉપર તમે કોબીના પાંદડા મૂકો, હા કેકનું સ્ટ્રક્ચર એવું હોય તો ઠીક છે, પણ કોબીના પાંદડા કેક ઉપર કેવા લાગે, આ વિચારી લઈએ. તો ટૂંકમાં જે સારું લાગતું હોય એ સારું લાગશે. બોર ઉપર તમે છે એ અત્યારે ચણી બોર છે ખાટા ન લાગે એટલે કેટલાક લોકો મીઠું ને મસાલો ભભરાવે છે. હવે પણ તમે બોર ઉપર છે ગોળ નાખો તો એ કેવું લાગે. એટલે આ બધું વિચારીએ. Outline, create an outline of essay. How will your essay proceed? Feel past, present, future is a good technique. You can have other ways to decide the flow of the essay as well. તો આઉટલાઇન તમે આ રીતે તૈયાર કરવા માંગો છો, પાસ્ટ, પ્રેઝન્ટ એન્ડ ફ્યુચર. કેવી રીતે તૈયાર કરવા માંગો છો કે તમારી પાસે પોતાના જ આઈડિયાઝ છે, તમે 5 પોઈન્ટ વિચારી લીધા છે. ગો હેડ એન્ડ ડુ ઇટ. ડ્રીમ્સ ધેટ શુડ નોટ લેટ ઇન્ડિયા સ્લીપ. દાખલા તરીકે આ એક પંક્તિ આપવામાં આવી છે તમને એસેના ટોપિક તરીકે. તો એમાં તમે નહેરુજીની સ્પીચથી શરૂઆત કરી શકો, અથવા અબ્દુલ કલામની સ્પીચથી શરૂઆત કરી શકો કે ભાઈ સપના એ નથી હોતા કે જે તમે સૂતી વખતે જુઓ, પણ સપના એ હોય છે કે જે તમને સુવા ન દે. આવી કોઈ પણ એક લાઈનથી શરૂઆત કરો. Then came on present, why that dream is faltering, and then talked of future, that what are these dreams and how can we fulfill it. એટલે કે જ્યારે અડધી રાત્રે આઝાદી મળી ત્યારે આપણે આઝાદીના ઘડવૈયાઓએ ભારત માટે કયા કયા સપના જોયા હતા. આમ જોવા જઈએ તો આપણું બંધારણ આપણું સપનું જ છે. એમાંય ખાસ કરીને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો એ આપણું સૌથી મોટું સપનું છે. તો એની વિશે વિચાર કરો કે એમાંથી આપણે કયા કયા ઇન પ્રેઝન્ટ આપણે ફૂલફિલ કરી શક્યા છીએ. પણ હવે પછી એ બધું જવા દઈએ કારણ કે તો બહુ જૂની વાત થઈ. હવે પછી ફ્યુચરના સપનાઓ ભારતના કેવા હશે, તમે હવે આગામી ભારતને કેવું જોવા માંગો છો, એ પણ અબ્દુલ કલામે સરસ લખ્યું છે. ફ્યુચર, ઇન્ડિયાનું ફ્યુચર કેવું છે અને એના કરતા તમે કેવા ઇન્ડિયાને જોવા માંગો છો. તો એમાં તમે લખી શકો કે વિથ લેસ પોપ્યુલેશન, વિથ લેસ અનએમ્પ્લોયમેન્ટ, વિથ લેસ નોઇઝ પોલ્યુશન, વિથ મોર સ્માર્ટ સિટીઝ. આ બધું જે કંઈ તમને મગજમાં આવતું હોય એ લખો. વિથ લેસ ઇલિટરસી, વિથ પાવરફુલ વિમેન, જે કંઈ તમને લખવા માંગતા હોય એવા 5-6 પોઈન્ટ જે ભારત માટે જરૂરી હોય. પણ તમે 10 પોઈન્ટ તારવશો એટલે તમને ખ્યાલ આવશે કે આમાંથી આ 5 અગત્યના છે અને આ 5 અત્યારે ન ચર્ચાય તો પણ ચાલશે. એટલે આ બ્રેઇનસ્ટોર્મિંગ કરો, સ્ટ્રક્ચર બનાવવા માંડો. સરસ મજાનું સ્ટ્રક્ચર બની જાય પછી બ્રેકઅપ. હવે એને છૂટો પાડી દો. Break up your essay properly once you have brainstormed the points, created an outline, structure your essay. Now you are ready to write. હવે બસ લખવા માંડો. કન્ટેન્ટ અને લેંગ્વેજ ને પ્રેઝન્ટેશન કેવું રાખવાનું, તો રાઇટ ઇન સિમ્પલ લેંગ્વેજ. એવું જરૂરી નથી કે તમે બહુ આલંકારિક ભાષામાં છે એ વાત કરો. એવું કરવા જતાં ક્યાંક ભૂલ કરી બેસશો. નો નીડ ઓફ ફ્લાવરી એક્સપ્રેશન. કીપ શોર્ટ સેન્ટેન્સીસ એન્ડ સ્મોલ પેરેગ્રાફ. આલંકાર યુક્ત ભાષા લખે એને માર્ક્સ મળે એવું જરૂરી નથી. પરફેક્ટ લખે એને માર્ક્સ મળે. ક્લિયરિટી હોય, વિઝન હોય, ઓરિજિનાલિટી હોય અને માર્ક્સ મળે, અને ઇન્ફોર્મેશન હોય અને એડિટિંગ હોય, બસ પૂરું. આટલું હોય એટલે સરસ નિબંધ છે એ લખાય. એમાં ફ્લાવરી એક્સપ્રેશન, આલંકારિક ભાષા લખવા જશો તો વધુ વિચારવાનો સમય છે એ જોશે. ઓલું એકદમ સહજતાથી ફ્લોલેસલી આવશે. હવે શું કરવાનું છે, તો દરેક મુદ્દાના નામ આપ્યા છે. એક્સપ્લેનેશન ઓફ પોઈન્ટ્સ, એક્સપ્લેન થ્રુ એક્ઝામ્પલ, ઇલ્યુસ્ટ્રેશન, વોટ એવર યુ આર ટ્રાઇંગ ટુ એક્સપ્લેન. તમે જે કાંઈ એક્સપ્લેન કરતા હો એમાં તમે એને લોકોને સમજાવી શકો એ માટે જે કંઈ તમને યોગ્ય લાગતું એ કરો. બધી જ જગ્યાએ કોટેશન મૂકવા એવું જરૂરી નથી. એક્ઝામ્પલ પણ મૂકો તો એકદમ શોર્ટ સ્વીટ હોવું જોઈએ. એટલું બધું લાંબુ નહીં થઈ જાય કે તમારો મૂળ ફ્લો છે એને તોડી નાખે. મેન્શન ગવર્મેન્ટ ઇનિશિયેટિવ, એનો વારંવાર ઉપયોગ કરો કારણ કે યુ આર ગોઈંગ ટુ બીકમ અ ગવર્નર સર્વન્ટ. તો એ ગવર્મેન્ટની પોલિસી હોય એનું બરાબર વિશ્લેષણ કરો. પોલિસી એન્ડ પ્લાન્સ વેરેવર પોસિબલ, ઇન્ટરનેશનલ એક્ઝામ્પલ્સ ઓર કેસ સ્ટડી વેરેવર પોસિબલ. અત્યારે જે નિબંધ લખવામાં કેસ સ્ટડી આ એક બહુ મહત્વનું સંશોધન અથવા શોધ કોઈએ કરી હોય અથવા તમે પોતે કંઈક રિસર્ચ કર્યું હોય તો એ બધું બહુ અગત્યનું થઈ ગયું છે એટલે એ પણ મૂકો. Focus of essay. Throughout the essay, the theme should be reflected and flow should be mentioned from beginning to end. આ બહુ મહત્વની વસ્તુ છે. વિદ્યાર્થીઓ સારો નિબંધ તો લખી શકે છે પણ એડિટિંગ નથી થતું. એડિટિંગ એટલે શું, તો કે એક પોઈન્ટમાંથી બીજા પોઈન્ટ ઉપર આવો તો એકદમ જાણે કે એક ચોક્કસ ક્રમમાં ચાલ્યા હોય એમ લાગવું જોઈએ. ક્યાંય લિંક તૂટવી ન જોઈએ.
બરોબર એનો પ્રયત્ન બરાબર છે એને વળગી રહીને કરો, થીમને વળગી રહો અને છેક સુધી એક પ્રવાહમાં ચાલો. દરેક પેરેગ્રાફને ભલે તમે કોઈ પણ મુદ્દો આપો પણ એક પેરેગ્રાફ સાથે બીજો પેરેગ્રાફ કોઈ પણ રીતે છેલ્લી લીટીથી લિંક કરો. ઓલ્સો ડુ નોટ ફોકસ ઓનલી ઓન કવરિંગ લોટ ઓફ ડાયમેન્શન ઇન ધ એસે. એક હારે બધા પાસાઓ વર્ણવાનો પ્રયાસ નહીં કરો. તમે 25 પાસા વિચાર્યા છે, 25 પાસાને ન્યાય આપવા બેસશો તો ટાઈમ ઘટશે, નિબંધ લાંબો થશે અને જેવો નિબંધ લાંબો થવાની શરૂઆત થાય એવું ફોકસ જે કેન્દ્ર સ્થાન હોય, જે થીમ હોય એનાથી હટી અને આગળ છે એ ડાયવર્ટ થવાના. ઇન ધીસ રેસ વી લૂઝ ધ ફ્લો ઓફ એસે. આવું કરવા જતા ફ્લો છે એ જતો રહેશે. મોર ધેન નોલેજ, એસે શુડ રિફ્લેક્ટ યોર વિઝન એન્ડ આઈડિયાઝ. એ લોકો તમને છાપાનું કેટલું જ્ઞાન છે, તમે કેટલું વાંચ્યું છે એની કરતા તમારી પાસે શું વિઝન છે. એક પુસ્તક 50 જણા વાંચે પણ 50 જણા જે ગ્રહણ કરે છે અને પછી એનું જે વિઝન બને છે, એના જે આઈડિયાઝ બને છે, ધે આર મોર ઇમ્પોર્ટન્ટ દેન નોલેજ. તો એ વસ્તુ આવવી જોઈએ. Introduction. Your introduction should clearly lay down what the essay will initial, giving a brief idea to the reader. હવે તમારું ઇન્ટ્રોડક્શન છે ને એ તમારું પ્રવેશ દ્વાર છે. એમાં રીડર જ્યારે પ્રવેશે છે ત્યારે રીડરને ખ્યાલ આવી જાય છે કે આપણે કોના મકાનમાં જઈ રહ્યા છીએ, ક્યાં મકાનમાં જઈ રહ્યા છીએ, આમાં શું મળશે. એટલે તમારું ઇન્ટ્રોડક્શન એટલું સરસ હોવું જોઈએ કે રીડર અંદર પ્રવેશે એટલે એને ખ્યાલ આવે કે અંદર અમને શું મળવાનું છે, અથવા અંદર જવા માટેનું આકર્ષણ પણ થાય એવો પણ પ્રવેશ દ્વાર એટલે કે ઇન્ટ્રોડક્શન હોવું જોઈએ. યુ કેન ઓલવેઝ યુઝ અ સ્ટોરી, સ્મોલ સ્ટોરી, એકદમ સ્મોલ સ્ટોરીથી શરૂઆત છે એ કરી શકાય. ક્વોટ, ફેક્ટ or abstract way to create a context and then build your introduction over it. બહુ સરસ એક નિબંધ હતો એડ્સ વિશે. તો એડ્સ વિશે શાયરી ન કરી શકાય, પણ એમાં એ પહેલો એડ્સ જેને થયો એ વ્યક્તિનું નામ સાયરસ હતું. તો દોષ કિસકા, સાયરસ કા યા વાયરસ કા, એમ કરીને આ નિબંધ છે એ શરૂ કરવામાં આવે તો એ ઇફેક્ટિવ લાગે છે. આ પ્રકારના સેન્ટેન્સ જોકે એ આ પ્રકારના પ્રાસ મેળવતા ટાઇટલ ઘણીવાર અમુક જગ્યાએ હોપલેસ પણ લાગે, પણ અહીંયા છે એ સરસ રીતે ફિટ બેઠું છે અને એ નાનું એવું ટાઇટલ છે એ લોકોને મદદ કરશે કે આ વાયરસ વિશે કઈ રીતે વિચારવું. તો આ ઇન્ટ્રોડક્શન તમારે સરસ મજાની સ્ટાર્ટ કરી અને ત્યારબાદ નિબંધના ઘણા બધા પ્રકાર છે એની આપણે ચર્ચા કરીએ. પણ એ પહેલા તમારે નિબંધ છે એ કયા કયા પ્રકારો છે એની ચર્ચા કરીએ, પણ નિબંધના કેટલાક અગત્યના પોઈન્ટ પણ પછી આપણે છે એ જોઈએ. મિત્રો આમ જોવા જઈએ તો નિબંધ, અગત્યના નિબંધ છે ને એ 4 પ્રકારના ગણવામાં આવ્યા છે. એ 4 પ્રકાર વિશે આપણે છે વાત કરીએ, પણ એ પહેલા હું તમને મેં હમણાં જ કહ્યું એમ ફરીવાર એ સારો નિબંધ છે એના 4 પાસા મિત્રો યાદ રાખી લો. અત્યારે આ પર્સ્યુએસિવ એસે હું તમને સમજાવું એ પહેલા 4 પાસાઓ છે એ યાદ રાખી લો. એક તો યુનિટી હોવી જોઈએ. આખો નિબંધ એક સૂત્રતા, એક વહેણમાં વહેવો જોઈએ. ક્યાંય છે એ ડાયગ્રેશન્સ, ફાટાઓ એટલા બધા ન વધી જાય કે મૂળ નદી ક્યાં વહે છે એકતા કપૂરની સિરિયલ જેમ ન થવું જોઈએ કે પછી તમે કન્ક્લુઝન ઉપર જ ન આવી શકો. ગમે તે કન્ક્લુઝન આપો એ મૂળ થીમને નુકસાન કરતા જ હોય. આવું ન થવું જોઈએ. એ ચંદ્રકાંતા સિરિયલની જેમ કે એકતા કપૂરની સિરિયલ જેવું ન થાય, ડાયગ્રેશન એટલા બધા વધી ન જાય. એટલે યુનિટી હોવી જોઈએ. બીજું ડેવલપિંગ થીમ. શરૂઆત કરી ત્યાંથી થીમ ધીરે ધીરે ડેવલપ થવી જોઈએ આખી. કે હવે તમે રિસ્પોન્સિબિલિટી, પાવર અને રિસ્પોન્સિબિલિટી એટલે કયા પ્રકારની કહો છો? તો છે રિસ્પોન્સિબિલિટી ઓફ નેશન, દેશની જવાબદારી. કોના માથે? તો યુવાન માથે પણ છે, દરેક વ્યક્તિ માથે છે દેશની જવાબદારી. તો એ આખી વાતને આગળ લઈ જાઓ. કંઈક તમારું વિઝન, કંઈક તમારા નવીન આઈડિયાઝ એ આવે. ઉપરાંત એક ડેફિનેટ પર્પઝ સાથે નિબંધ લખો. તમારા રીડરને શું કહેવું છે? વોટ વુડ યુ લાઈક ટુ પ્રેઝન્ટ? તમે શું પ્રેઝન્ટ કરવા માંગો છો, ઈચ્છો છો? તો એ તમે સ્પષ્ટ થાઓ. એટલે 3 બાબત, એક યુનિટી, એક ડેવલપિંગ થીમ અને એક ડેફિનેટ પર્પઝ. એ ડેફિનેટ પર્પઝથી તમારે હાલવું પડે કે મારો આ હેતુ છે, બસ મારે આ કરવું છે. બીજું, સેકન્ડ થિંગ, ઇટ શુડ ફોલો અ સર્ટેન ઓર્ડર્ડ લાઇન ઓફ થોટ એન્ડ કમ ટુ ડેફિનેટ કન્ક્લુઝન. આ પણ બહુ અગત્યનું છે કે એક ચોક્કસ રીતે ડેવલપ થયા બાદ અંતે એક કન્ક્લુઝન આવવું જોઈએ. રીડર એક નિષ્કર્ષ પર પહોંચવા જોઈએ. જરૂરી નથી કે રીડર્સ અથવા કોમન મેનનો જે અભિપ્રાય હોય, કોમન જે અભિપ્રાય હોય એ જ તમારો અભિપ્રાય હોય. યુ મે પુટ ન્યૂ આઈડિયાઝ, યુ મે પુટ ન્યૂ વિઝન, અને એ વિઝન બીજાને ગળે ઉતરે એ પ્રકારે તમારે ચાલવાનું છે.
તો રીડરને તમારી સાથે લઈને તમારે ચાલવાના છે, એનો અર્થ એમ છે કે એને ડેફિનેટ કન્ક્લુઝન ઉપર તમારે લઈ જવાના છે. ધ મેટર ધ આઈડિયાઝ ફેક્ટ શુડ બી અરેન્જ ઇન્ટુ એન એટ્રેક્ટિવ ડિઝાઇન. આ બહુ મહત્વની વસ્તુ છે. ઘણાનો નિબંધ જોઈએ ને તો જ બહુ એટ્રેક્ટિવ લાગે, અને ઘણા બસ એમાં ભરી દીધું હોય, ક્યાંય પેરેગ્રાફ ન પાડ્યા હોય, અને હા એકદમ છેલ્લે નિબંધ પૂરો થાય ત્યાં માંડ એને ફૂલ સ્ટોપ આવ્યું હોય, બાકી ક્યાંય ફૂલ સ્ટોપ જ ન હોય, ઇવન ફૂલ સ્ટોપ સમવેર, તો એવું ક્યાંય હોય નહીં, તો પછી એ નિબંધ ન ગમે. તો એને કેવી રીતે પ્રેઝન્ટ કરો છો? ધ પ્રેઝન્ટેશન શુડ બી ક્લિયર, ચોખ્ખું હોવું જોઈએ. લેંગ્વેજ, સેન્ટેન્સ કન્સ્ટ્રક્શન સિમ્પલ, એ સિમ્પલ જ ચાલે. અને સૌથી મહત્વનું ચોથી બાબત, પર્સનલ ફિલિંગ્સ એન્ડ ઓપિનિયન્સ મસ્ટ બી ધેર. નહીં તો જુદા કઈ રીતે પડાશે? અને જુદા પડો એના તો માર્ક છે, બાકી 1.5 લાખ 2 લાખ બેઠા છે અને બધા સરખી માહિતી જ આપી દે તો માહિતી વિલ રિમેઇન ધ સેમ, ઇન્ફોર્મેશન વિલ રિમેઇન ધ સેમ. એનું મહત્વ નથી, પણ હાવ યુ પ્રેઝન્ટ એક એ, અને એમાં તમે કઈ રીતે વિચારોના માધ્યમથી જુદા પડો છો, આ બે વસ્તુ બહુ જ અગત્યની છે. અને એટલે બે વસ્તુને વળગીને છે એ ચાલીએ. હવે ચર્ચા કરીએ આપણે જેની વાત કરી રહ્યા હતા અત્યારે, કે ભાઈ નિબંધના 4 અગત્યના પ્રકાર કયા છે. તો અહીંયા એક પ્રકાર વિશે તો તમને સ્લાઇડમાં દેખાય છે, પણ હું 4 પ્રકારની ચર્ચા કરી લઉં. આમ તો પરસ્યુએસિવ એસે એ અગત્યના છે, પણ 4ની ચર્ચા કરીએ. કમ્પેર એન્ડ કોન્ટ્રાસ્ટ એસે. તો the aim of compare and contrast essay is to develop the relationship between 2 or more things. બે કે બે કરતા વધુ બાબતના, પછી બધાનું એક ઉદાહરણ લઈશું, અત્યારે આમાં ઉદાહરણ નથી લેતા, પણ તો એમાં તમારે કમ્પેર અને કોન્ટ્રાસ્ટ એટલે એ બાબત વિશે શું સમાનતા છે, શું વિરોધાભાસ છે, એની ચર્ચા કરવાની છે. દાખલા તરીકે ધ પ્રોગ્રેસ ઓફ અમેરિકા એન્ડ ઇન્ડિયા, તો કઈ કઈ બાબતમાં સમાનતા છે, કઈ કઈ બાબતમાં બહુ ડિફરન્સ છે? તો ભાઈ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં બહુ ડિફરન્સ છે. દેશદાદ તો લગભગ બે જગ્યાએ સમાનપણે છે. આપણે દેશદાદ નથી એવું ન કહી શકાય, કારણ કે કારગિલ વખતે બહેનોએ પોતાના મંગળસૂત્ર પણ આપી દીધેલા, એ હિન્દુ મહિલાએ પણ આપ્યા હતા અને એ મુસ્લિમ મહિલાઓએ પણ આપ્યા હતા. એટલે એ દેશદાદ નથી ઘટતી, બટ ધ પ્રોપર વે ટુ ઇમ્પ્લિમેન્ટ ઓલ ધીઝ ઇઝ લેકિંગ. તો એ ક્યાંક ઘટે છે, હજી જાગૃતિનો અભાવ છે અમેરિકાના પ્રમાણમાં. વી આર નોટ મચ અવેર. તો આ બધું ટૂંકમાં જે કંઈ, આ તો મેં એક એક્ઝામ્પલ લીધું હતું. યુ મે કમ્પેર એન્ડ કોન્ટ્રાસ્ટ, એના માટે ઉદાહરણ આપો, એના માટે છે એ ચાલો હવે શું હોવું જોઈએ એની ચર્ચા છે. ખાસ કરો કે આ આટલું થઈ જાય તો આપણો દેશ પણ ઇટ વિલ બીકમ સોને કી ચિડિયા. તો એ ખરેખર સોને કી ચિડિયા બની શકે એમ છે, એવું લોકોને તમે સાબિત કરીને બતાવો. અને ખરેખર તમે એ બાબતે ગંભીરતાથી વિચારતા હોવો જોઈએ. એસેની અંદર એવી આદર્શ વાતો નહીં કરો કે જે પોસિબલ જ ન હોય, એવી જ વાત કરો કે જે એકદમ ચોક્કસ સિસ્ટમથી ચાલે તો થઈ શકે એમ હોય. Persuasive essay જે લખ્યું છે, here the purpose of the essay to get reader to your side of the argument. આ બહુ મહત્વની વાત છે. Persuasive નો અર્થ જ થાય સમજાવવું, રીડરને તમારી સાઈડ લઈ જાઓ. તમારો નિબંધ એટલો પાવરફુલ હોવો જોઈએ કે રીડર એમ માનવા માંડે કે જેમ લેખકે કહ્યું છે એમ થાય, અને એમ થવું જોઈએ. તમે એ રીતે એટલા સરસ રીતે ચાલ્યા જ હોવા જોઈએ. A persuasive essay is not just a presentation of facts, but an attempt to convince the reader of the writer's point of view. રાઇટરનો દ્રષ્ટિકોણ રીડરને સમજાય એ માટેનો પ્રયત્ન એટલે પરસ્યુએસિવ એસે. બોથ સાઇડ્સ ઓફ ધ આર્ગ્યુમેન્ટ હેવ ટુ પ્રેઝન્ટેડ ઇન ધીસ એસેઝ. આમાં બે સાઇડ પ્રેઝન્ટ કરવામાં આવે. ફોર એક્ઝામ્પલ, ઇઝ ડેથ પનિશમેન્ટ નેસેસરી? તો હવે બેની ચર્ચા કરો, અને પછી તમને લાગતું હોય કે જરૂરી છે તો એના ઉપર ભાર આપો, એમ લાગતું હોય કે નથી જરૂરી તો એના ઉપર ભાર આપો. રીડરને છેલ્લે તમારી સાથે સહમત થવા માટે મજબૂર થાય એ પ્રકારનું તમારું પ્રેઝન્ટેશન ને એ પ્રકારના તમારી આર્ગ્યુમેન્ટ્સ હોવી જોઈએ. બટ ધ અલ્ટિમેટ એમ ઇઝ ટુ પરસ્યુએડ ધ રીડર ધેટ રાઇટર્સ આર્ગ્યુમેન્ટ્સ કેરીઝ મોર વેઇટ. આ સૌથી અગત્યનું છે. એકવાર રીડર વિચારતો થઈ જવો જોઈએ કે ભાઈ ગમે એમ હોય પણ લેખકે જે લખ્યું છે એ બાબતમાં વજન વધારે છે. હું ભલે એની સાથે સહમત થાવ કે અસહમત થાવ, પણ એમાં વજન વધારે છે, અને વજન વધારે છે એટલે પછી રીડર અંદરથી સહમત થશે. દેટ ઇઝ પરસ્યુએસિવ એસે. આર્ગ્યુમેન્ટેટિવ ઓર એનાલિટિકલ એસે ઘણીવાર છે એ આર્ગ્યુમેન્ટિવ એસે ઓર મોસ્ટ ઓફન યુઝ ટુ એડ્રેસ કન્વર્સેશનલ ઇશ્યુઝ, સિરિયસ ઇશ્યુ ઓવર વિચ ધેર ઇઝ સમ એવિડન્ટ ડિસએગ્રીમેન્ટ. દાખલા તરીકે કોઈ એવો પ્રોબ્લેમ લઈ અને તમને મૂક્યો છે, ફોર એક્ઝામ્પલ કાશ્મીર પ્રોબ્લેમ. તો આવું કંઈ પણ એક પ્રોબ્લેમ, ધ પ્રોબ્લેમ ઓફ અનએમ્પ્લોયમેન્ટ ઇન ઇન્ડિયા, ધ પ્રોબ્લેમ ઓફ ઓવર પોપ્યુલેશન ઇન ઇન્ડિયા. તો આવું કંઈ પણ મૂક્યું છે. જો કે એટલી સરળ થીમ ને એટલી સરળ લાઈન હવે આપતા નથી. દરિયા કિનારે એક સાંજ ને હવે ભૂલી જવાનું બધું, મારી હોબી ને એ બધું 4થા 5મા ધોરણમાં. હવે જીપીએસસી ના તો કેવા કેવા છે એ ટાઇટલ આવે છે. ધ વિમેન એમ્પાવરમેન્ટ ઇન ધ કોન્ટેક્સ્ટ ઓફ ઇન્ડિયા, આર વી લીડિંગ ટુવર્ડ ધ 22nd century?
આટલું બધું લાંબુ ટાઇટલ હોય તો હવે ખરેખર ભારતની સ્ત્રીઓ છે એને એના વિકાસ બાબતે એવું કહી શકશો કે આપણે ખરેખર 22મી સદીમાં જઈ રહ્યા છીએ? અને ભારતના સંદર્ભમાં બીજા કોઈ દેશની કાંઈ વાત કરવાની નથી. આપણે શું કર્યું ને આપણી સ્ત્રીઓ આજે ક્યાં છે? તો આ બહુ મહત્વની બાબત છે. એ થઈ આવા ટાઇટલ આપે છે સ્પેસિફિક ને એમાં તમારે એ વિષયને બહુ વળગી રહેવું જરૂરી છે. એમાં પછી કઈ એવી વાત જ ન કરાય કે જે દુનિયાની બીજી સ્ત્રીઓની હોય કે ભાઈ દુનિયામાં એટલી સ્ત્રીઓ આગળ છે, એ કોન્ટેક્સ્ટમાં કહી શકો. ઓકે, તો આર્ગ્યુમેન્ટેટિવ એસે પછી ડિસ્ક્રિપ્ટિવ એસે મોટાભાગે પરીક્ષકોનો ફેવરિટ એસે આ છે. A descriptive essay is one that describes a topic based on the available information. It includes the details which are mostly factual. Descriptive essay એને કહેવાય કે જેમાં મોટાભાગે ફેક્ચ્યુઅલ છે એ હકીકતો છે આવે. એમાં તમે બહુ તમારું ઘરનું ન ઉમેરી શકો. હા, વિઝન તો હોય જ તે, પણ દાખલા તરીકે એવો ટોપિક કે જે બહુ ફિલોસોફિકલ ન હોય. એજ્યુકેશન ફોર મોડર્ન ઇન્ડિયા, તો એ ફિલોસોફિકલ છે પણ કેટલાક ફેક્ટ્સ અને ફિગર્સ તમારે આપવા ખૂબ જરૂરી છે. ત્યારબાદ મેન્સ લેન્ડિંગ ઓન ધ મૂન, તો એમાંય તમારે જાજા ફેક્ટ્સ અને ફિગર્સ આપવા પડે. ધેટ ઇઝ ડિસ્ક્રિપ્ટિવ એસે. હવે કેટલીક ચર્ચા એ કરીએ કે આમ તો તમે નિબંધ જ્યારે સાવ લખવા બેસો ત્યારે તમારું બ્રેઇનસ્ટોર્મ તો થઈ જાય, પણ નિબંધ લખ્યા બાદ એને ચેકલિસ્ટ તમારું હોવું જોઈએ. એક ચેકલિસ્ટ કે કંઈ ભૂલ નથી ને, અથવા મગજમાં રફકામ કર્યા બાદ આ ચેકલિસ્ટ જુઓ. ચેકલિસ્ટ કોને કહેવાય? તો ડઝ ધ ઇન્ટ્રોડક્શન પ્રોવાઇડ સમ કોન્ટેક્સ્ટ ઓર બેકગ્રાઉન્ડ ફોર ધ ઇશ્યુ એન્ડ ધેન રિલેટ યોર મેઇન મેસેજ. ઇન્ટ્રોડક્શન એવું હોવું જોઈએ, તમારા મગજમાં આવ્યું છે ઇન્ટ્રોડક્શન રીડરને છે એટ્રેક્ટ કરી શકશે. બીજું, એક પશ્ચાદભૂમિ પૂરી પાડી શકશે. આ બે વસ્તુ વિચારો. ઇઝ યોર ઓબ્જેક્ટ ક્લિયર? તમારો હેતુ ક્લિયર છે? ડુ યુ નીડ એક્સપ્લેન વોટ યુ આર ટ્રાઇંગ ટુ શો? તમે એ જ એક્સપ્લેન કર્યું છે જે તમે એક્સપ્લેન કરવા માંગતા હતા. ડઝ યોર ઇન્ટ્રોડક્શન ડ્રો ધ રીડર ઇન ટુ ધ રેસ્ટ ઓફ યોર પેરેગ્રાફ? તમારું ઇન્ટ્રોડક્શન એવું છે કે રીડરને આગળ વધવા મજબૂર કરશે. ડઝ યોર ઇન્ટ્રોડક્શન રિલેટ ટુ ધ એસે ક્વેશ્ચન? એસેમાં જે ક્વેશ્ચન પૂછ્યો છે એને તમારું ઇન્ટ્રોડક્શન રિલેટ કરે છે, એની સાથે સંબંધિત છે. હેવ યુ ડેવલપ યોર મેઇન આઈડિયા ઇન યોર સબસિક્વન્ટ પેરેગ્રાફ્સ યુઝિંગ assertion supporting evidence to make your point? તમારો પોઈન્ટ પ્રસ્થાપિત કરવા માટે હવે પછી નિબંધમાં જે તમે પેરેગ્રાફ લખ્યા છે એ ઇન્ટ્રોડક્શન અને વિષય સાથે સુસંગત છે. Usually you have to offer more evidence and example to shore up your ideas. તમારા ઉદાહરણો, તમારા quotes એ બંધબેસતા છે, કે મિસફિટ તો નથી. Do you have a conclusion? તમારી પાસે એક ઉપસંહાર છે, તમે કોઈ નિષ્કર્ષ પર પહોંચ્યા છો. Does your conclusion restate your first paragraph? તમારું ઇન્ટ્રોડક્શન ને કન્ક્લુઝન એ બે સુસંગત થાય છે? ઇફ સો, delete your conclusion and start again. જો એવું હોય કે કન્ક્લુઝન સાવ જુદું હોય, then delete your conclusion and start new conclusion. આ બહુ અગત્યનું છે. નકર એવું થાય ઘણીવાર પ્રસ્તાવનામાં ક્યાં નીકળ્યા હોય અને કન્ક્લુઝનમાં ક્યાં પહોંચી જાય, અને પછી પ્રસ્તાવના કન્ક્લુઝન વાંચે તો એને જ હસવું આવે કે ઓહો, આપણે જવાનું હતું દુબઈ ને આપણે પહોંચ્યા મુંબઈ. તો એના જેવું ન થાય. Does your conclusion synthesize the many ideas discussed in the essay in order to offer your reader more insight on the problem? તમારી પાસે એવા કેટલાક આઈડિયાઝ છે ડિફરન્ટ કે જેના કારણે રીડર છે એ ચોક્કસ યાત્રા કરીને આવ્યો હોય એવું એને લાગે. ફરીવાર કેટલાક પોઈન્ટ્સ જે તમારે યાદ રાખવાના છે એ પણ યાદ રાખી લઈએ. બરાબર છે, નિબંધનું ટાઇટલ છે એ લખો. જે પેટા ટોપિક્સ છે એને કેટલાક લોકો એમ કહે છે કે નિબંધ એકદમ ફ્લોલેસ ચાલવો જોઈએ, મુદ્દા પાડવાનું બંધ વચમાં કેટલાક લોકો કર્યું હતું, પણ ખરેખર મુદ્દા પાડવા જોઈએ, એનાથી રીડરને વધુ આઈડિયા આવે. ક્યાંક કોટેશન, ક્યાંક શોર્ટ સ્ટોરી, ક્યાંક એનેક્ડોટ, ક્યાંક એક્ઝામ્પલ, આ બધું હોય. ક્રિટિકલ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ ધ ટોપિક ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ. તમારું ક્રિટિકલ થિંકિંગ કેવું છે? તમે વન બાય વન વિષયને કેવો લોકો સમક્ષ ખુલ્લો મૂકી શકો છો. ઓરિજિનાલિટી ઓફ થોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, એ આવવું જોઈએ. લોજિકલ વે, ખાસ જો આદર્શ નહીં, આઈડિયલ વે નહીં, લોજિકલ વે આવવો જોઈએ. તો એ કાયમ માટે મેન્ટેન કરવાનું છે. યુઝ ક્રિએટિવ માઇન્ડ while writing an essay. Essay should have multi-dimensional and balanced view. એક કરતા વધુ પાસાઓનો વિચાર કરો ખૂબ સરસ રીતે. Every word must have value. Avoid repetition of same things. એકની એક વાત વારંવાર રિપીટ છે નહીં કર્યા કરો. Use standard data when possible to support your views. સ્ટાન્ડર્ડ ડેટાનો જ ઉપયોગ કરો. And if you don't have standard data, write on a philosophical way. તો એ રીતે લખો, ખોટા ડેટા બિલકુલ નહીં લખતા. ત્યારબાદ કેન રિફર ટુ ધ કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા ઇફ નીડેડ. જ્યાં જ્યાં બંધારણની જરૂર હોય, જ્યાં જ્યાં ભારતના મહાનુભાવો દ્વારા કહેવામાં આવેલ વાતની જરૂર હોય, એ બધું બરાબર રીતે છે એ નિબંધની અંદર મૂકો. અચ્છા, શું કરવું જોઈએ નિબંધમાં એ એટલું જ જરૂરી છે જેટલું શું ન કરવું જોઈએ એ ખબર હોવી જોઈએ. તો નિબંધમાં શું નથી કરવાનું?
તો ઇન્ટ્રોડક્શન એટલી બધી મોટી નહીં બનાવી નાખો કે મૂળ વાતનો હેતુ જ માર્યો જાય. પછી એટલે લેન્ધી ઇન્ટ્રોડક્શન પ્લીઝ નહીં લખો. બહુ નિબંધના સાઇઝમાં માથું કેવડું હોય તો સારું લાગે. પેટ કરતાં મોટું માથું હોય તો થોડું સારું લાગે, અથવા લાંબુ પેટ કરતાં ધડ કરતાં વધારે મોટું માથું હોય તો કેવું લાગે, એના જેવી વાત છે. ડોન્ટ લૂઝ સાઇટ ઓફ ધ સબ્જેક્ટ ઓફ યોર એસે. તમારા સબ્જેક્ટની અંદર ડાયવર્ટ નહીં થાવ બિલકુલ. ફ્રેઝ એન્ડ ઇડિયમનો ઉપયોગ કરો, પણ એવું જરૂરી નથી કે વારંવાર ફ્રેઝ અને ઇડિયમ્સ મૂકવા. અનકોમન અને ડિફિકલ્ટ વર્ડ એટલા બધા નહીં વાપરો કે ભાઈ જેટલું અઘરું લખીએ એટલું સારું લાગે, એવું કંઈ હોતું જ નથી. જેટલું સાફ સુથરું અને સમજાય એવું લખો એવું સારું લાગે. એટલે ખોટા અઘરા શબ્દો નથી વાપરવાના. જ્યાં જરૂર હોય ત્યાં સિંગ્યુલર પ્લ્યુરલ એ વાપરો, જરૂર ન હોય ત્યાં બે રીતે ઘણા લખવાની કોશિશ કરે એવું નહીં લખવાની કોશિશ કરો. Don't be afraid of writing a few words more or less than the number required by the examiner. What is important is your sincere attempt. પછી થોડું ઘણું શબ્દ મર્યાદામાં આગું પાછું થાય તો મૂંઝાવાનું નહીં. એક્ઝેક્ટ આમ ગણવા નહીં બેસતા, એવું ગણાય નહીં. તમે નિબંધની પ્રેક્ટિસ કરશો એટલે તમને ખ્યાલ જ આવી જશે કે એટલા પેજ ભરાય એટલે એટલા શબ્દો થયા જ હોય. તમારા શબ્દોની સાઇઝ એકાદ વાર ગણી લેવું ઘરે, પણ એ પરીક્ષામાં પછી ગણવા બેસો નહીં. ડોન્ટ રિફર ટુ અ ફેક્ટ ઓર ઇવેન્ટ અનલેસ યુ આર શ્યોર ઓફ ઇટ. જ્યાં સુધી કોઈ ફેક્ટની શ્યોરિટી ન હોય ત્યાં સુધી એવા પ્રકારના ફેક્ટનો ઉપયોગ કરવાનું બિલકુલ ટાળો. હવે જોઈએ પહેલો નિબંધ આપણે એક સ્ટાર્ટ કરીએ નમૂનારૂપ, અને એમાં શું શું આવવું જોઈએ. આમ તો મેં આખા નિબંધો આપ્યા છે આમાં પ્રેઝન્ટેશનમાં, પણ આખા નિબંધો આપણે નહીં ચર્ચીએ, આપણે કેટલીક બાબતોની ચર્ચા છે એ કરીએ. પહેલો નિબંધ માનો કે આ પ્રકારનો છે, અઘરો ટોપિક છે થોડોક, સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ. આવો ટોપિક છે અને એની પેટા લાઈન એવી આપી છે, કેન ધીસ બી ધ નેક્સ્ટ બિગ થિંગ ફોર ઇન્ડિયા. આ સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ છે એ શું છે પહેલા તો એ સમજવું પડે, અને પછી એમાં બીજું એવું કીધું છે કે શું આ ઇન્ડસ્ટ્રીઝ છે આગળ જતા ભારત માટે એક બહુ મોટી મહત્વની બાબત બની શકે એમ છે. બસ પહેલા સનરાઈઝ ઇન્ડસ્ટ્રી શું છે એ શાંતિથી સમજવું પડે, અને પછી એ ભારત માટે કેવી ઉપયોગી સાબિત થાય એમ છે એની ચર્ચા કરવી પડે. So first of all, you will give the meaning of sunrise industry should be clarified with lucid example. અને sunrise industry ના example આપો. એટલે પહેલા તમને ખબર હોવી જોઈએ sunrise industry શું છે. Do you give an idea of what all is going to come in the body of essay? Also clarify your stand to the question asked in the topic. હવે તમારે આ sunrise industry માં પ્રશ્ન પૂછ્યો છે કે ભાઈ ભારત માટે આ મોટી બાબત બની શકે એમ છે. એટલે તમારા જો તમે એમ કહો હા, તો એના માટે સ્ટેન્ડ તમારા કયા છે કે જેથી તમે કહી શકો કે હા સનરાઈઝ ઇન્ડસ્ટ્રી આગળ જતા ભારત માટે બહુ ઇમ્પોર્ટન્ટ બની રહેશે, અથવા ના પાડો છો તો એ કયા સ્ટેન્ડ છે એ ધીરે ધીરે આવવા જોઈએ. એટલું મગજમાં વિચાર્યા બાદ હવે એનું આપણે સ્ટ્રક્ચર બનાવીએ. તો પહેલા તો કેટલીક સનરાઈઝ ઇન્ડસ્ટ્રીના ઉદાહરણ આપો ભારતીય કોન્ટેક્સમાં. ત્યારબાદ દરેક કેસની અંદર એ સનરાઈઝ ઇન્ડસ્ટ્રીને ક્લાસિફાય કરો. ત્યારબાદ હવે એનું ફ્યુચરિસ્ટિક ઇમ્પોર્ટન્સ, એટલે ભવિષ્યમાં આ ઇન્ડસ્ટ્રી ભારતને કઈ રીતે વિકસાવશે એની ચર્ચા કરો. ઇન્ડસ્ટ્રી કેટલી વિકસી એના કરતાં ભારતને કઈ રીતે વિકસાવશે એ ટર્મથી, એ પોઈન્ટ ઓફ વ્યૂથી ચાલો. ઇન્ડિયન ઇકોનોમીને શું ફાયદો થશે. ઇફ યોર સ્ટેન્ડ ઇઝ ધેટ ઇટ ઇઝ ધ નેક્સ્ટ બિગ થિંગ, ધેન ડુ નિગેટ ધોઝ થ્રેટ્સ. હવે જો તમને એમ લાગતું હોય કે એ ભારતીય પરિપ્રેક્ષમાં ભારતને ફાયદો કરાવશે, તો પછી થ્રેટને થોડાક ઓછા ડિસ્ક્રાઇબ કરો, અથવા એને થોડાક આછા બનાવી નાખો. ફાયદો એટલો બધો ગાઢ બતાવવા જ માંગતા હો તો એટલો ગાઢ બતાવો કે પેલી થ્રેટ વાળી લાઈન થીન થઈ જાય. થ્રેટ વાળી એટલે મતલબ આ ઇન્ડસ્ટ્રીની સામે રહેલા ભય સ્થાનો. મેન્શન ધ બોટલનેક્સ ફોર ધીસ સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ. તો આ ચર્ચા સરસ રીતે થવી જોઈએ. કન્ક્લુઝનમાં શું આવવું જોઈએ, તો અહીંયા કેટલાક ચોક્કસ મેજર બતાવો. દાખલા તરીકે આ સનરાઈઝ ઇન્ડસ્ટ્રી છે એને વિકસાવવા માટે ગવર્મેન્ટે શું કરવું જોઈએ, આપણી સિવિલ સોસાયટીએ શું કરવું જોઈએ, દરેક નાગરિકે શું કરવું જોઈએ, જેથી કરીને આના પોટેન્શિયલનો આપણને સૌથી વધુ લાભ મળે. તો આ રીતે તમારે ચાલવાનું છે. હવે તો જોઈએ કે ભાઈ સનરાઈઝ ઇન્ડસ્ટ્રી એક પ્રકારની ટર્મ છે. એ એવા બિઝનેસ માટે ચાલે છે કે જે હજી બાળ અવસ્થામાં છે, પણ બાળ અવસ્થામાં હોવા છતાં એ બિઝનેસ, એ ફિલ્ડ, એ સેક્ટર એટલું બધું પ્રોમિસ બતાવે છે કે આગળ જતા એમાં બહુ મોટો નોંધપાત્ર વધારો આવશે. તો અહીંયા ઇટ જનરલી હેઝ
plenty of buzz surrounding them as public awareness about the sector increases and investors get attracted to its long-term growth prospect. તો એ લોકોને અને ઇન્વેસ્ટરને આકર્ષી શકે એટલું અદ્ભુત કવત આ બધી ઇન્ડસ્ટ્રીમાં રહેલું છે. દાખલા તરીકે કેટલાક ઉદાહરણ અહીંયા લીધા. એક ઈ કોમર્સ આ ફિલ્ડ અત્યારે ખૂબ વિકસ્યું છે અને ક્લાઉડ કોમ્પ્યુટિંગ આ બે ફિલ્ડ છે એ અત્યારે ટોપ ઉપર છે એમ કહીએ તો ચાલે. તો આપણે કેટલાક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે આ સનરાઈઝ ઇન્ડસ્ટ્રીના કેરેક્ટરિસ્ટિક્સ કયા કયા? તો સનરાઈઝ ઇન્ડસ્ટ્રી એને કહેવાય કે જેનો ગ્રોથ રેટ હાઈ હોય, જેમાં અલગ અલગ પ્રકારના ન્યુમરસ સ્ટાર્ટઅપ્સ હોય, જેમાં ઇનોવેશન એટલે કંઈક નવું કરવાની વૃત્તિ રહેલી હોય કે જે સાવ નવી બાબત ભારત માટે હોય, ઇનોવેશન હોય. ઉદ્યોગ ક્ષેત્રે એણે એવું સંશોધન સરસ મજાનું કર્યું હોય કે એના એ ક્રિએટિવ આઈડિયાથી આપણે ઇન્સ્પાયર થઈએ. ધ ફર્સ્ટ ફિલ્ડ ઇઝ, હવે બસ આ ઇન્ડસ્ટ્રીની ચર્ચા શરૂ કરી દો. ઈ કોમર્સ એક પ્રકારની સનરાઈઝ ઇન્ડસ્ટ્રી છે. અત્યારે તમે જુઓ કે રિટેલ, ટ્રાવેલ, ટુરિઝમ, ફૂડ, બેવરેજીસ આ બધાની અંદર એ ઈ કોમર્સ છે એ પ્રવેશ્યું છે. આજે જેમ તમારા હાથમાં સ્માર્ટફોન આવી ગયો છે, તમારા ઘરે લેપટોપ આવી ગયું છે, એટલે સ્વાભાવિક રીતે ઓનલાઈન શોપર્સમાં અને ઈ કોમર્સમાં જબરજસ્ત ઉછાળો આવ્યો છે. એટલે એક આની ચર્ચા કરો. બીજી આઈટી ઇન્ડસ્ટ્રીની ચર્ચા કરો. ગ્લોબલ ટેકનોલોજી સ્પેન્ડ વિલ ઇન્ક્રીઝ નોટ ડિક્રીઝ ઇન ફ્યુચર. આ એક આઈટી ઇન્ડસ્ટ્રી છે, ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી ઇન્ડસ્ટ્રી એ હંમેશા વધતી જ જવાની છે, કારણ કે અત્યારે ગ્લોબલ ટેકનોલોજી આવતી જાય છે એમ આ ઇન્ડસ્ટ્રી છે એ વિકસે છે. એમાં એક ઉદાહરણ આપ્યું છે, અકોર્ડિંગ ટુ નાસ્કોમ ધ ઇન્ડિયન આઈટી ઇન્ડસ્ટ્રી ઇઝ લાઇકલી ટુ ગ્રો 7% ઇન નેક્સ્ટ ડિકેડ. આવતા દાયકામાં 7 થી 9% વધારો નાસ્કોમ નામની કંપનીએ છે નોંધ્યો છે, જે આ બાબત ઉપર રિસર્ચ કરે છે. There is going to be a net addition of nearly 1.5 lakh jobs to the industry every year. દર વર્ષે 1.5 લાખ નોકરીઓ તો આ ઇન્ડસ્ટ્રી આપવાની છે અને એ સનરાઈઝ ઇન્ડસ્ટ્રી કહેવાય. ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રી આ પણ બહુ ઝડપથી આગળ વધી રહી છે. દાખલા તરીકે ડુંગળીની સ્લાઇસ બનાવીને, ડુંગળીનો પાવડર બનાવીને આ પ્રકારનું ઘણા બધા ઉદાહરણો આપી શકાય. મહુવામાં એ ઉદ્યોગ બહુ સરસ રીતે વિકસ્યો છે અને અત્યારે તો એ પાવડર અને સ્લાઇસ એ વિદેશમાં જાય છે, જ્યાં લોકો ગરમ પાણી કરીને એમાં પાછી બોળે એટલે એને મૂળ સ્વરૂપે તો નહીં પણ ઘણું ખરું મૂળ સ્વરૂપે પાછી મળી જાય. તો આ બધું સરસ રીતે ચાલી રહ્યું છે. ફૂડ પ્રોસેસિંગ, ફૂડની એવી રીતે પ્રોસેસ કરવી કે એને લાંબો સમય સુધી સાચવી શકાય, અલગ અલગ ફોર્મેટમાં એને વિભાજિત કરી અને એવી રીતે એનો ઉપયોગ કરવામાં આવે કે એનું મૂળ સ્વરૂપ માર્યું ન જાય અને એ બગડી ન જાય. તો આ એક જબરજસ્ત માર્કેટ છે અને ખાસ કરીને અર્બન શહેરમાં આ બહુ મોટું એક માર્કેટ શરૂ થઈ ગયું છે અને આગળ જતાં જેમ માણસ બિઝી થતો જશે એમ ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીનો વધુને વધુ વિકાસ થતો જશે. Further, the food processing industry connects the farmers with their consumers, adding value on the way. બીજી બાજુ આ ભારત ખેતી પ્રધાન દેશ છે. ફૂડ પ્રોસેસિંગ સીધું ફાર્મર દ્વારા કરવામાં આવે તો એને બહુ મોટો ફાયદો છે તે થાય છે. આ બધી બાબત છે ચર્ચા કરો. એક રિપોર્ટ એવું કહે છે, according to report during 2009 and 13, India exports of processed food and related products increased at annual growth rate of 21.9%. તો આ કેટલું બધું વિકાસ છે એ થયો છે. 36 બિલિયનથી આપણે 2015માં 200 બિલિયન સુધી છે એ પહોંચ્યા છીએ અને 21.9%નો વધારો થયો છે. પણ આ ડેટા તમારી પાસે હોય તો અથવા તમે ખાસો એવો વધારો થયો છે એમ કહો તો પણ એ ખોટું નથી. Mega food parks have set a great precedent for public-private partnership where the private sector invests in infrastructure. મેગા ફૂડ પાર્ક્સ એ ભારતમાં દિવસે ને દિવસે વધી રહ્યા છે અને એના માટે છે એ પબ્લિક પ્રાઇવેટ સેક્ટર ઇન્વેસ્ટ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પીપીપી પ્રોગ્રામ 3P પ્રોગ્રામ એ ચાલી રહ્યા છે. ગવર્મેન્ટ પણ એમાં મદદ કરી રહી છે, પ્રાઇવેટ સેક્ટર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડી રહ્યું છે. તો આ બધું મોટા ભાગે તમે ગુમાવો નહીં એ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝ છે. ટુરિઝમ કાયમ માટે છે એ વિકસતો ધંધો રહ્યો છે અને ભારતમાં તો ટુરિઝમ માટે એટલી બધી ઓપોર્ચ્યુનિટી છે કે વાત જવા દો, પણ એના માટે આપણે ઘણું બધું કરવું પડે. સ્વદેશ દર્શન શરૂ કરી શકાય. દુનિયાના લોકો અહીંયા આવે છે તો અહીંયા દાખલા તરીકે રામાયણ સર્કિટ આ બધું ઘણું બધું કરી શકાય એમ છે, પણ એના માટે સ્વચ્છતા, આવા બધા સ્થાનોની જાળવણી, આવા બધા સ્થાનોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ફેસિલિટી, પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય એ પ્રકારની વ્યવસ્થા આ બધું કરવું જોઈએ. રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા. Cloud computing is an increasing usage among Indian enterprises, is expected to create over 1 million new jobs by 2022. 1 મિલિયન જોબ ક્લાઉડ કોમ્પ્યુટિંગ આપી શકે એમ છે. તો એ ક્લાઉડ કોમ્પ્યુટિંગ એ પણ આવી જ એક ફેસિલિટી છે. તો આ બધી જ ફેસિલિટીની ચર્ચા છે એ કરો. ન્યૂ એન્ડ રિન્યુએબલ એનર્જી, લોકોનું નજર હવે આ એનર્જી ઉપર છે. રિન્યુએબલ એનર્જી અને ન્યૂ એનર્જી
Under INDC, India has pledged to increase the share of non-fossil fuels to 40% in its energy mix by 2030. 2030ની અંદર નોન ફોસિલ ફ્યુઅલ ભારતે છે 40% વધારવાનું નક્કી છે કર્યું છે. India has set an ambitious target of 175 GW or renewable energy by 2022. તો આપણે હવે ભારત છે 2022 સુધીમાં એની રિન્યુએબલ એનર્જી છે એ વધારવા માંગે છે. તો કઈ રીતે, કયો સોર્સ? સર્ટેન અધર ન્યુઅર સોર્સ ઓફ એનર્જી, એક હાઇડ્રોજન ફ્યુઅલ એ નવો સોર્સ આવ્યો છે. બાયોફ્યુઅલ, જેની ચર્ચા અબ્દુલ કલામ જ્યારે રાષ્ટ્રપતિ હતા ત્યારથી આપણે સરસ રીતે કરી રહ્યા છીએ. તો આ ન્યૂ ફ્યુઅલ માર્કેટમાં હજી પાણી ઉપર પણ સંશોધન થઈ રહ્યું છે. પાણી દ્વારા કાર કેવી રીતે ચાલે, તો એ પણ ન્યૂ એનર્જી છે. પછી રિન્યુએબલ એનર્જી, તો કે એકની એક એનર્જીનો વારંવાર વપરાશ કરી શકાય, દાખલા તરીકે ઇલેક્ટ્રોનિક ઈ બાઇક, ઈ કાર, એની પણ ચર્ચા થઈ રહી છે. જે હમણાં હું બોલ્યો એ જો ઈ રિક્ષો હેઝ ઓલરેડી સ્ટાર્ટેડ રિપ્લેસિંગ કન્વેન્શનલ રિક્ષો ઇન મોસ્ટ ઓફ ધ સિટીઝ એક્રોસ ઇન્ડિયા. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ટાર્ગેટ ટુ કમ્પ્લીટલી શિફ્ટ ટુ ઇલેક્ટ્રિક વ્હીકલ્સ બાય 2030. 2030 સુધીમાં તો ભારતનો એમ એ છે કે આ બધી જ મોબિલિટી છે, જે આ બધું ટ્રાન્સપોર્ટેશનના સાધનો છે, એને આપણે ઈ બાઇક અથવા ઈ કારના રૂપમાં છે એ રૂપાંતરિત કરવા, જેથી કરીને પોલ્યુશન ઘટે અને રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ થઈ શકે. હવે જો આટલી ચર્ચા કર્યા બાદ તમે સનરાઇઝ ઇન્ડસ્ટ્રીને પ્રાધાન્ય આપો છો કે નહીં, પણ સાચી વાત કેવી પડે, એટલે કે કેટલાક થ્રેટ્સ પણ સનરાઇઝ ઇન્ડસ્ટ્રી સામે છે એ મૂકવા પડે. For example, its rapid emergence may push into obsolescence a competing industry sector that is already in decline. For example, e-commerce can make brick and mortar શોપ ઓબ્સ્ટેકલ્સ, એટલે કે ઈ કોમર્સ આવવાથી જે નાની નાની દુકાનવાળા હતા, હાટ હતી, લારીમાં બિચારા ધંધો કરતા હતા, એનું બધું જ ભાંગી પડ્યું. આજ લોકોને બહાર જઈને ખરીદી કરવાનું લગભગ પસંદ નથી આવતું, અને એના કારણે છે એ બહાર બિચારા જે માલ લઈને બેઠા છે, જેમની પાસે આ ઈ કોમર્સ દ્વારા કેવી રીતે વેપાર કરવો એ નોલેજ નથી, એ બિચારા ભૂખે મરી રહ્યા છે. અને ભારતની એક બહુ મોટી વસ્તી આના ઉપર આધારિત છે. તો એનું શું થશે? સ્ટ્રક્ચરલ અનએમ્પ્લોયમેન્ટ એન્ડ સનરાઇઝ ઇન્ડસ્ટ્રી શેલ રિક્વાયર અ ન્યૂ સ્કિલ સેટ એન્ડ ધ પીપલ ફ્રોમ કોમ્પિટિંગ ઇન્ડસ્ટ્રી મે લૂઝ જોબ્સ એઝ ધેર વુડ બી અ મિસમેચ બિટવીન ધ સ્કિલ્સ દે પોસેસ એન્ડ સ્કિલ્સ રિક્વાયર્ડ. હવે તકલીફ શું થાય છે કે આ લોકો જે અત્યારના ઉદ્યોગોમાં છે એમની પાસે જે સ્કિલ છે અને હવે પછી નવી સનરાઇઝ ઇન્ડસ્ટ્રીને જે સ્કિલ જોઈએ છે એ બે વચ્ચે મિસમેચ થાય છે. તો કેટલાય લોકો બેરોજગાર બનશે. જે લોકો દાખલા તરીકે મોલમાં કામ કરી શકતા લોકોને છે મોલના આખા સ્ટ્રક્ચરની ને એમાં કેમ કામ કરવું એ ખબર હોવી જોઈએ, તો સામાન્ય મજૂર મોલમાં કામ નથી કરી શકતો. એનું કારણ શું છે કે એમાં જે સ્કિલ જોઈએ છે એની પાસે નથી, મિસમેચ થાય છે. આ તો એક ઉદાહરણ હતું. તો આવા કેટલાય ઉદાહરણ આપીને આ સ્ટ્રક્ચરલ અનએમ્પ્લોયમેન્ટ આવવાનું એ ફાઇનલ વાત. લાઇફસ્ટાઇલ ચેન્જીસ કુડ બી detrimental, એટલે કે processed food could be tastier but less nutritious. Smartphone and the other IT revolution may include sedentary lifestyle. તો ધીરે ધીરે તકલીફ એ કેટલીક થવાની, તમારી સ્ટાઇલ ચેન્જ થાય છે, પ્રોસેસ ફૂડ ખાવ છો તો એ ટેસ્ટી કદાચ હશે પણ એ ન્યુટ્રિશિયસ હશે, આ બધી ચિંતાના વિષય છે. સ્માર્ટફોન ને આઈટી રિવોલ્યુશન આવે એ સારું છે, પણ એનાથી આખી લાઈફસ્ટાઈલ બદલાશે તો એની સાથે આપણે પાછા ઝડપથી કદમ મેળવી શકશું? એના કેટલાક હેઝાર્ડ્સ, એની કેટલીક તકલીફો. નાઉ બોટલનેક્સ ફોર સનરાઇઝ ઇન્ડસ્ટ્રી. સનરાઇઝ ઇન્ડસ્ટ્રીમાં કેટલીક એસેન્શિયલ બાબતોની હવે ચર્ચા કરીએ. તો વાયાબિલિટી, ધ બઝ દે જનરેટ એટ ધ onset may be based largely on speculation for the possibilities the industry represent rather than any tangible business activity. For example, mobile industry remained unviable for a major part of the second half of 20th century. તો વાયાબિલિટી, આ જે સનરાઇઝ ઇન્ડસ્ટ્રી છે એમાં શું જોશે? તો કે વાયાબિલિટી જોશે. એટલે શું? તો કે ભાઈ મોબાઈલ ઇન્ડસ્ટ્રી છે એ તમે જુઓ કે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર 20મી સદીથી માં નહોતો અને અત્યારે 21મી સદીમાં એ કેટલી ઝડપથી છે વિકસી છે. બીજું શોર્ટ લાઈફ સાયકલ, આ પણ જોવું પડે. ધ કોમ્પેક્ટ ડિસ ઇન્ડસ્ટ્રી વિચ વોઝ અ સનરાઇઝ ઇન્ડસ્ટ્રી ઇન 1990s બટ ઇટ બીકેમ સનસેટ ઇન્ડસ્ટ્રી વિધિન અ ડિકેડ. સીડી સનરાઇઝ ઇન્ડસ્ટ્રી, સીડી ઉદ્યોગને લોકો ગણતા હતા. સીડી 1990માં એટલી બધી ચાલી પણ એક દશકની અંદર સનરાઇઝમાંથી સનસેટ ઇન્ડસ્ટ્રી થઈ ગઈ. તો કેટલાક બિઝનેસ એવા હોય કે જેની શોર્ટ લાઈફ સાયકલ હોય. ફેલ્યોર ટુ મીટ ગ્લોબલ સ્ટાન્ડર્ડ, લેક ઓફ ફોટોસેનિટરી મેઝર્સ ઇન ઇન્ડિયન ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ. તો ઘણીવાર છે એ ભારતીય પ્રોસેસ ફૂડ છે એ વર્લ્ડ લેવલનું નથી. ચલતા હૈ કલ્ચર ઓફ ઇન્ડિયા, ઓલ્ડ હેબિટ્સ ડાય હાર્ડ, સનરાઇઝ ઇન્ડસ્ટ્રી વિલ રિક્વાયર ન્યૂ સેટ ઓફ સ્ટાન્ડર્ડ્સ એન્ડ સ્કિલ્સ. ચલતા હૈ નહીં ચાલે ભાઈ.
આમાં તો તમારે ન્યૂ સ્ટાન્ડર્ડ ક્રિએટ કરવા પડશે. Poor quality of higher education. We don't have higher education. For example, none of our university feature in global top 100 universities list. તો આપણી એક યુનિવર્સિટી દુનિયાની શ્રેષ્ઠ 100 યુનિવર્સિટીના લિસ્ટમાં નથી. અરાઉન્ડ 80% of our engineering graduate are not employable. આપણે 80% એન્જિનિયરો એ ક્યાંય જોબ ઉપર જ નથી લાગતા. લેક ઓફ ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. વી ડોન્ટ હેવ ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. ઇન્ટરનેટ પેનેટ્રેશન ઇન રૂરલ ઇન્ડિયા ઇઝ સ્ટીલ એઝ લો એઝ 20%. ભારતના ગામડાઓમાં તો હજી નેટ પહોંચ્યું નથી એમ કહીએ તો પણ ચાલે. એટલે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્યાંથી લાવશું? લેક ઓફ ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર. એ પ્રકારના માણસો આપણી આગળ નથી તો એ કેવી રીતે કરવું? ભારતમાં છે એ ચાઇના કરતાં ઘણા બધા આ પ્રકારના ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ઓછા છે, માણસો નથી. કોમ્પ્લિકેટેડ લીગલ સ્ટ્રક્ચર. ફ્લિપકાર્ટ વોઝ ફર્સ્ટ ફોર્સ ટુ શિફ્ટ ઇટ્સ હેડક્વાર્ટર ટુ સિંગાપુર એન્ડ ધેન ઇટ વોઝ sold to a Walmart. Lack of autonomy in operating e-commerce business is being considered a prime reason for the exit. તો લીગલ સ્ટ્રક્ચરમાં ઘણીવાર એટલું બધું કોમ્પ્લિકેશન્સ હોય છે કે એના કારણે પણ આ ઈ કોમર્સને આ પ્રકારની સનરાઇઝ ઇન્ડસ્ટ્રીને નુકસાન છે એ થતું હોય છે. તો હવે શું કરવું? આ વસ્તુ તો સારી છે, વિકસવી જોઈએ. તો કોણે શું કરવાનું છે? સ્ટેપ્સ નીડેડ. તો પહેલા ગવર્મેન્ટે શું કરવાનું છે? દે હેવ ટુ પ્રોવાઇડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દે હેવ ટુ પ્રોવાઇડ રોડ, રેલ, પોર્ટ્સ, આ બધી ફેસિલિટી આપવી પડશે. વી હેવ ટુ ગીવ ક્વોલિટી એજ્યુકેશન ટુ સમ પર્સન્સ. આની સ્પેશિયલ યુનિવર્સિટીઝ સ્થપાવી જોઈએ અથવા આના સ્પેશિયલ કોર્સિસ થવા જોઈએ. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, દાખલા તરીકે દુનિયા આખાની બેંક આના માટે જોડાઈ જવી જોઈએ. એના માટે ફ્રોડ ન થાય એની પૂરતી કાળજી લેવી જોઈએ. લોકોને ઈ બિઝનેસમાં અને આ સનરાઇઝ ઇન્ડસ્ટ્રીમાં વિશ્વાસ બેસે એ પ્રકારનું વાતાવરણ ઊભું થવું જોઈએ. કોર્પોરેટરે શું કરવાનું છે? સ્કિલ ટ્રેનિંગ ટુ યુથ. તો કોર્પોરેટરે એક આખી એવી પેઢી તૈયાર કરવાની છે કે જે આ સનરાઇઝ ઇન્ડસ્ટ્રી માટે ચાલે. વેન્ચર કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ. આ સનરાઇઝ ઇન્ડસ્ટ્રીમાં લોકો વધુને વધુ રોકાણ કરે એ માટે નવા આઈડિયાઝ ઊભા કરવાના છે, એના માટે એડ કરવાની છે, એ માટે વાતાવરણ ઊભું કરવાનું છે. R&D મતલબ companies in India need to invest more in R&D because most of the sunrise industry are based on latest tool and technology. તો હવે અહીંયા મોટાભાગની કંપનીઓ છે એ ટૂલ્સ ને ટેકનોલોજી ઉપર ચાલે છે, તો એ બાબતની પણ કાળજી, એમાં ઇન્વેસ્ટમેન્ટ વધુને વધુ થવું જોઈએ. સિટીઝનરી એટલે આપણે શું કરવાનું છે? વી નીડ ટુ બી પ્રોગ્રેસિવ ટુવર્ડ્સ લેટેસ્ટ સાયન્ટિફિક ડેવલપમેન્ટ. આપણે ચલતા હેનો એપ્રોચ મૂકી અને જે આ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ પ્રત્યે આપણે પ્રોગ્રેસિવ બનવું પડશે. તો આ હતો પહેલો આપણો નિબંધ. તો મિત્રો, આ નિબંધ તમને કેવો લાગ્યો એ તમે કહેજો, અને મુદ્દાઓ જુઓ તમે, ક્યાંય વિષય છે એનાથી આપણે ફંટાયા નથી. બધાય શું છે, શું હોવું જોઈએ, ક્યાં કેવા આંકડા છે, કેવો સ્કોપ છે, શું કરીએ તો આ ઇન્ડસ્ટ્રી ચાલે, કયો એપ્રોચ તોડવાનો છે, કયો એપ્રોચ રાખવાનો છે, બધી જ ચર્ચા ગાગરમાં સાગર સ્વરૂપે આપણે સમાવી. બીજો ટોપિક જોઈએ, બીજો એસે જોઈએ, સ્માર્ટ સિટી વિધાઉટ સ્માર્ટ સિટીઝન ઇઝ અ મિથ. એટલે બહુ સરસ ટોપિક છે કે ભાઈ ભારત અને ગુજરાત સ્માર્ટ સિટીની વાત તો કરી રહ્યું છે, પણ સ્માર્ટ સિટીમાં સ્માર્ટ સિટીઝન નહીં હોય તો એ શું કામનું? સ્માર્ટ સિટીને ચલાવવા માટે સ્માર્ટ સિટીઝન તો જોઈશે ને. એટલે સ્માર્ટ સિટી વિધાઉટ સ્માર્ટ સિટીઝન ઇઝ અ મિથ. એટલે સ્માર્ટ સિટી એટલે કે તમે કહો છો ને કે હોશિયાર નગરો, તો હોશિયાર નગરો હોશિયાર નાગરિક વગર છે એ કલ્પના જ રહેવાના. ઇન્ટ્રોડક્શન હવે જોઈએ, આમાં શું કરવાનું છે, આમાં આનું આખું સ્ટ્રક્ચર જોઈએ. બ્રીફલી એક્સપ્લેન સ્માર્ટ સિટી એન્ડ સ્માર્ટ સિટીઝન, એસ્ટાબ્લિશ ધ કોરિલેશન બિટવીન ધ ટુ એન્ડ શો હાઉ સ્માર્ટ સિટી વિધાઉટ સ્માર્ટ સિટીઝન ઇઝ અ મિથ. ટૂંકમાં કરવાનું છે પહેલા તો સ્માર્ટ સિટી સમજાવવાનું છે, એમાં કઈ કઈ વ્યવસ્થા હોવી જોઈએ, હવે કઈ કઈ વ્યવસ્થા આવશે. સ્માર્ટ સિટીઝન સમજાવો, કોને સ્માર્ટ સિટીઝન કહેવાય, બેનો રિલેશન પ્રસ્થાપિત કરો, અને પછી સમજાવો કે સ્માર્ટ સિટીઝન જ નહીં હોય, જેને વાપરવાનું છે એ જ સ્માર્ટ નહીં હોય, તો સ્માર્ટ સિટીને બનાવીને શું કામ? તમને એક સ્માર્ટ ગેજેટ આપવામાં આવે પણ તમે વાપરવા પૂરતા સ્માર્ટ ન હો તો તમે એનો યુઝને બદલે મિસયુઝ કરશો અથવા એને તોડશો, ફોડશો. You can write an anecdote including your personal experience to show this come correlation. આના માટે રજનીકાંતનું રોબોટ ફિલ્મ જોઈ શકો કે ભાઈ રોબોટ તમારે ત્યાં અસ્તિત્વમાં આવે તો માણસો એ પહેલા એ પ્રકારના હોવા જોઈએ કે જે આ રોબોટને સ્વીકારી શકે, અને રોબોટ પણ એ જ રીતે ડિઝાઇન કરવામાં આવે કે જે આ માણસને મદદરૂપ થાય, એ આ માણસની સભ્યતા સંસ્કૃતિને સમજી શકે. ત્યાં કેટલા બધા સરસ પાસાઓ, ટેકનોલોજી વિરુદ્ધના કેટલાક પાસાઓ પણ આ ફિલ્મમાં બહુ સરસ રીતે દર્શાવ્યા છે. એ પણ તમે છે એ જોયા કે ભાઈ માણસનું સ્વરૂપ લઈને રોબોટ કામ કરતો હોય ત્યારે કેટલાક લોકો એને માણસ પણ સમજી બેસે.
એવો એક સીન બહુ સરસ છે, તમે ફિલ્મ જોશો તો તમને ખ્યાલ આવશે. તો આવી રીતે કંઈ પણ સરસ વાતથી શરૂઆત છે એ કરો, એમની વચ્ચે કોર રિલેશન સ્થાપિત કરો. ગીવ અ સ્કેચ ઓફ વોટ ઓલ ઇઝ ગોઈંગ ટુ કમ ઇન ધ એસે. એક સરસ મજાનું તમારું ઇન્ટ્રોડક્શન આપો, જેથી લોકોને ખબર પડે કે એસેમાં શું આવવાનું છે. ક્લિયરલી સ્ટેટ યોર સ્ટેન્ડ ઓન ધ ટોપિક. તમે શું માનો છો એ તમારો સ્ટેન્ડ એકદમ ક્લિયર રાખો. ઇટ ઇઝ એડવાઇઝેબલ ટુ ટેક અ સ્ટેન્ડ ઇન ફેવર ઓફ ધીસ ટોપિક. આમાં તો એવું જ છે કે સ્માર્ટ સિટીમાં સ્માર્ટ પબ્લિક જોશે જ, એટલે આમાં તમે ફેવરમાં જ ચાલવું પડશે, આમાં અગેન્સ્ટમાં નહીં ચાલી શકો. Take examples from different dimension to show that smart city without smart citizen is a myth. હવે અલગ અલગ પ્રકારના એક્ઝામ્પલ છે એ લ્યો. તો દાખલા તરીકે તમે જુઓ કે ભાઈ હવે કંડક્ટરને છે અલગ પ્રકારના મશીન આપવામાં આવે, પહેલા પંચ આપતા અને એક પેટી રાખતા હતા. તો શરૂઆતમાં લોકોને ખૂબ તકલીફ પડી, કંડક્ટર આ સ્વીકારવા માટે તૈયાર નહોતા. એનું કારણ એ હતું કે એમને પહેલા પૂરતી તાલીમ નહોતી આપવામાં આવી. જો પૂરતી તાલીમ આપો તો એ લોકો બહુ આરામથી આ વસ્તુ કરી શકે, એમાં કશું અઘરું નહોતું. પણ નવાથી લોકો શરૂઆતમાં ભાગતા હોય છે. Give examples, fact, data or case study to support each of these dimensions. Certain extracts from movies and stories also be quoted. જેમ હમણાં તમને રોબોટનું કીધું, તમારા નિબંધને ઇન્ટરેસ્ટિંગ બનાવવા માટે તમે આ બધી જ વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. In every dimension, one-to-one correlation must be established between absence of smart citizenry and failure of smart city. જો સ્માર્ટ સિટીમાં સ્માર્ટ સિટીઝન નહીં હોય તો એ કેવી રીતે ફેલ્યોર જશે, એના પણ કેટલાક ઉદાહરણ છે એ આપો. રાઈટ, વોટ વુડ બી અકેન ટુ સ્માર્ટ સિટીઝન ઇન અ સ્માર્ટ સિટી, એ અને છેલ્લે કન્ક્લુઝન આપો, તમારા સજેશન આપો. ઓકે, શરૂ કરીએ. વોટ સ્માર્ટ સિટી. પહેલા તો સ્માર્ટ સિટી એટલે શું? અ સ્માર્ટ સિટી ઇઝ એન અર્બન એરિયા that uses different types of electronic data collection, sensors to supply information which is used to manage assets and resource efficiently. સ્માર્ટ સિટી એટલે એવા પ્રકારનું સિટી કે જે બધા જ ડેટા, બધા જ ઇન્ફોર્મેશન, બધું જ કામ કરવા માટે ઇલેક્ટ્રોનિક મીડિયાનો, ઇલેક્ટ્રોનિક સાધનોનો સહારો લઈ ઝડપથી કામ કરે છે, એકબીજા સુધી ઝડપથી પહોંચી શકાય એવી રીતે કામ કરે છે. હવે પછીના ગેજેટ્સ એવા છે કે જે તમે બોલો અને કામ કરે, તો એ રીતે બધું સ્માર્ટ બની રહ્યું છે. આવો ઉપયોગ કરતું સિટી સ્માર્ટ સિટી છે કહેવાય. A smart city uses information technology to make more efficient use of physical infrastructure, for example, road, built environment, and other physical assets through artificial intelligence and data analysis to support a strong, healthy economic, social, cultural development. તો એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગ દ્વારા આ સિટી છે એ આર્થિક રીતે, સામાજિક રીતે, સાંસ્કૃતિક રીતે પ્રગતિ કરે એ પ્રકારનું માળખું આવા પ્રકારના શહેરોમાં તૈયાર થઈ રહ્યું છે. Engage effectively with local people in local governance and decision by use of open innovation process and e-participation, improving the collective intelligence of the city's institution through e-governance with emphasis placed on citizen participations and co-design. એટલે આખું એક માળખું તૈયાર થઈ રહ્યું છે કે જેમાં માણસો જો તૈયારી બતાવે તો આખું બધું જ તે ઈ ગવર્નન્સ એટલે બધું જ છે એ ઈ કોમર્સ, ઈ ગવર્નન્સ, ઈમેઇલ, આ બધું જ એટલું ઝડપથી ચાલે કે તમારે ક્યાંય લગભગ જવું ન પડે અને બધું જ કામ તમારા હાથમાં એક ડિવાઇસથી છે એ થાય. અને બહાર જાવ તો પણ તમને આવી લોટ્સ ઓફ ડિવાઇસીસ મળે કે જેના કારણે તમારું જીવન ધોરણ ઊંચું આવે, તમારું જીવન સરળ બને. Learn, adapt and innovative and thereby respond more effectively and promptly to changing circumstances by improving the intelligence of the city. સિટીનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ લેવલ એટલું ઊંચું હોય કે જેના કારણે એટલો મોટો ચેન્જ સર્કમસ્ટન્સીસમાં આવે કે માણસ વધુ સરળતાથી, વધુ અસરકારકતાથી દરેક કાર્ય છે એ કરી શકે. આના માટે ગૂગલમાં બહુ સરસ વિડીયો પણ મુકાયા છે, સ્માર્ટ હોમ એન્ડ સ્માર્ટ સિટી. તો એમાં કેવું હશે? તો એમાં બહુ ઝડપથી કામ થતું હશે, ગુનાખોરીનું પ્રમાણ બહુ ઘટી જાય જો આનો ઉપયોગ કરવામાં આવે. સૌથી મોટો ફાયદો એ ક્ષેત્રે થાય, લોકો અવેર થતા જાય, લોકો પોતાની સભ્યતા, લોકો પોતાની સંસ્કૃતિ, લોકો પોતાના લુક, આ બધા પ્રત્યે અવેર છે એ થાય. The government of India has set a target to develop 100 smart cities. It retrofitting an urban renewal program being spearheaded by the Ministry of Urban Development. ભારતે નક્કી કર્યું છે કે 100 સ્માર્ટ સિટી એને બનાવવા છે. પણ સ્માર્ટ સિટી તો બનાવવા છે, પણ એને જરૂર કોની પડશે? તો હવે મેઇન પોઈન્ટ ઉપર આવો. નીડ ઓફ સ્માર્ટ સિટીઝન. પહેલા તો અવેરનેસ અબાઉટ સ્માર્ટ સોલ્યુશન, then only citizen can fully utilize the smart solution and services. એને વાપરવા વાળાને ખબર જ નહીં હોય કેમ સ્માર્ટ સિટી હશે, કેવું હશે, કેમ આપણે એમાં રહેવાનું છે.
For example, energy saving cannot be achieved merely by installing smart mat in a house in needs. Consumers needs to be made aware of different tariffs and ways of saving energy. તમે બધા એમ કહો છો એનર્જી સેવિંગ બધી જ પ્રોડક્ટ હોવી જોઈએ. દાખલા તરીકે ત્યારે લાઇટથી માંડીને બાઇક સુધી એનર્જી સેવિંગ ગેજેટ્સ આવી ગયા છે, પણ પહેલા કન્ઝ્યુમરને સમજાવો તો ખરા કે કઈ રીતે ફાયદાકારક છે, એની કમ્પેરિઝન કરીને બતાવો કે પહેલા કરતાં આ કઈ રીતે જુદી રીતે ચાલે છે, એને ઓપરેટ કરતા શીખવો તો જ તે એ વસ્તુ છે ચાલવાની છે. Behavioral change in the above example in order to reduce energy consumption. Consumers need to make an effort to change the whole family's daily energy usage behavior. એટલે આમ તો આખી એની આદતમાં ફેરફાર કરવાની વાત છે. આપણે એનર્જીની વાત કરીએ, એનર્જી સેવિંગની, રિડ્યુસ એનર્જીની, તો આખા દિવસની એની લાઈફસ્ટાઈલ, એની ફેમિલીની લાઈફસ્ટાઈલ આ બદલવાની વાત છે. તો એ સમજાવવા માટે કેટલાક સેમિનાર કરવા પડશે, કેટલીક જાહેરાત કરવી પડશે. આના હાથમાં છે એવી વસ્તુ આવી જોઈએ જેના કારણે એ પોતાની રીતે સમજતો જાય કે એનર્જી છે એનો યુસેજ કેવી રીતે છે કરવો. કારણ કે સોશિયલ મીડિયાનો આના માટે બહુ સરસ ઉપયોગ કરી શકાય. કુછ નહીં હો સકતા ઇસ દેશ કા સિન્ડ્રોમ. આપણે આ ભારતનું કંઈ થશે જ નહીં એ પ્રકારની નેગેટિવિટી છે જે સિટીઝનની અંદર. તમને આશ્ચર્ય થશે કે 50% લોકો આ પ્રકારનું માને છે. સિટીમાં અને ગામડાઓમાં 50% લોકો છે આ પ્રકારની નેગેટિવ ફિલિંગ લઈને બેઠા છે. એના કારણો હશે, પણ તો એના માટે છે વી સિમ્પલી ક્રિટિસાઇઝ ધ ગવર્મેન્ટ એન્ડ ઓલ એન્ડ સે ધેટ નથિંગ શેલ હેપન ઇન ધીસ કન્ટ્રી. ઇટ મે બીકમ અ રિયાલિટી ઇફ વી બિહેવિંગ લાઇક ધીસ. જો આપણે આ જ રીતે વર્તતા રહીશું તો આ એક દિવસ રિયાલિટી પણ થશે. કુછ નહીં હો સકતા ઇસ દેશ કા. આપણે જ સબકોન્શિયસ માઇન્ડને કહીએ છીએ, આપણી જાતને કહીએ છીએ, તો તમે નહીં વિચારો તમારા દેશ માટે તો કોણ વિચારશે? એટલે આવું ખરાબ નહીં વિચારો, સારું વિચારો. Criminalization of politics. If the citizens of this country make wrong political choice, they cannot achieve right. Desto 34 of MPs have criminal antecedent. They are not expected to make crime-free society. ક્રાઇમ ફ્રી સોસાયટીની વાત તમે જો સ્માર્ટ સિટીમાં કરતા હો તો તમારા મંત્રીઓ જ જો ગુનેગાર હોય તો તમે કેવી રીતે ક્રાઇમ ફ્રી સિટીની વાત કરી શકો? તમે પોતે જ પક્ષ તરીકે ગુનેગારોને ટિકિટ આપતા હો તો પછી તમે દેશ સ્વચ્છ કરવાની વાત કેવી રીતે કરી શકો? તો એ પણ બહુ મોટો પ્રશ્ન છે. કરપ્શન અવર સિટીઝ પેથેટિક રોડ્સ આર ગુડ એક્ઝામ્પલ. કરપ્શન આ દેશમાંથી કાઢવું પડશે. આપણી સિટી સ્માર્ટ હોય ને રોડ ખાડા વાળા હોય, રોડ વારંવાર બમ્પ આવતો હોય. યુ કેનોટ ડ્રાઈવ ફોર 2 minutes વિધાઉટ હેવિંગ ટુ સ્લો ડાઉન ઓર બમ્પી સ્ટ્રેચ. Year after year, crores of rupees of public money are spent on filling potholes and fixing broken stretches which reappear in no time. ઘડીક વારમાં તો ખાડા પડી જાય, ઘડીક વારમાં તો બમ્પ ખરાબ થઈ જાય, અથવા બમ્પની જરૂરિયાત જ નથી સારા રોડ હોય તો. એનાથી ઉલટાનું છે એ ફ્યુઅલનો પ્રોબ્લેમ એ થાય છે, લોકોને જવું હોય ત્યાં વ્યવસ્થિત પહોંચી નથી શકતા. આ બધું સ્માર્ટ સિટીમાં તમારે વિચારવું પડશે. Communalization. If citizens keep suspecting people from other communal harmony is not possible. સ્માર્ટ સિટીની અંદર એક વ્યક્તિ બીજી કોમ્યુનિટી ઉપર છે એ શંકા કરતો હોય તો સ્માર્ટ સિટી નહીં બને. A city witnessing lynching incidents like the religion, the one in Dadri or Alwar, that city is bound to be stupid city rather than smart city. જો આવું થશે, એકબીજા લોકો ઝઘડતા હશે તો એ સ્માર્ટ સિટી નથી. That is called stupid city. Patriarchy. A smart must belong as much to women as to men, but our cities have very strict sex ratio. In case of Delhi, it is 868 and it is only 818 for Chandigarh. The reason is patriarchy, due to which men migrate to city in large numbers search of jobs. Women are considered as not fit for outdoor jobs. હજી છે એ પુરુષ પ્રધાન વ્યવસ્થાની તકલીફો છે. દિલ્હીમાં તમે જો 868 અને ચંદીગઢની અંદર 818 મહિલાઓ છે એ પુરુષની સરખામણીએ આ બાબતે ગણાય છે. તો ભાઈ આ રીઝન શું છે? તો આપણે હજી માનીએ છીએ કે સ્ત્રીઓ છે બહારની જોબ માટે ફિટ નથી. તો આ બધું છે એ ધીરે ધીરે સ્માર્ટ સિટીમાંથી કાઢવું પડે. ઇલિટરસી. સ્માર્ટ સિટીઝન તો એવો જ હોવો જોઈએ કે જે ભણેલો હોય. મેરા બેટા એન્જિનિયર બનેગા એટીટ્યુડ. એવરી ચાઇલ્ડ ઇઝ ડિફરન્ટ એન્ડ ઇટ હેઝ એપ્ટિટ્યુડ ટુ એક્સેલ ઇન ડિફરન્ટ વોક ઓફ લાઈફ. દરેક બાળક જુદું છે, એટલે બધાનો દીકરો એન્જિનિયર જ બને એવું નહીં માનીએ. અને સ્માર્ટ સિટીનો સિટીઝન તો સ્માર્ટ હશે કે પોતે પોતાની રીતે ડિસિઝન લેતો હશે અને એના મમ્મી પપ્પા પણ એને પૂરી છૂટ આપતા હશે. Unemployable graduate, 80% of engineering and up to 90% of management graduates are not employable in India. 100માંથી 80 વિદ્યાર્થી એન્જિનિયરિંગના અને મેનેજમેન્ટના 90 વિદ્યાર્થીને કોઈ નોકરી મળતી નથી. તો હવે પછી આ ફિલ્ડની અંદર પણ સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ અથવા સ્માર્ટ સિટીમાં એન્જિનિયર કઈ રીતે કામ કરશે એ પ્રકારની એમને તાલીમ આપવી પડે.
સ્માર્ટ સિટીઝન ઓફ અ સ્માર્ટ સિટી, તો પેલા અવેર સિટીઝન એ કેવો હશે, તો કે ભાઈ એ અવેર હશે. પછી સિટીઝન પાર્ટિસિપેશન, સ્માર્ટ સિટીની અંદર સિટીઝન છે એ પાર્ટિસિપેટ કરતો હશે, બધી જ જગ્યાએ એ કોર્પોરેશન એટલે કે કોઓપરેટ કરતો હશે, એ બધી જ જગ્યાએ ડિસિઝન મેકિંગ પ્રોસેસમાં ભાગ લેતો હશે. જોઈન્ટ એન્ગેજમેન્ટ ઓફ સિટીઝન એન્ડ ગવર્મેન્ટ, ગવર્મેન્ટ સાથે જોડાય અને ગવર્મેન્ટને જે ગોલ નક્કી કર્યા છે એ પૂરું કરવા માટે મદદ કરતો હશે. આવું બધું કરશે, એની પાસે કેપેબિલિટી હશે, ત્યારે જ તે એ સ્માર્ટ સિટી છે ખરા અર્થમાં પોસિબલ છે એ થશે. ત્યારબાદ એ આમાં રોકાણ કરતો હશે, એ આ પ્રકારના લાઈફસ્ટાઈલથી હેબિચ્યુઅલ થશે. આના સ્માર્ટ સિટીના બેઝ ઉપર ઇલેક્શન લડાશે, આખા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ફેરફાર થશે. નાગરિક છે એ આ બાબતે રિસ્ક લેતો થશે, જોખમ ઉઠાવતો થશે, નવું કરવા માટે પ્રોત્સાહિત કરશે અને થશે. તો એક આખું કલ્ચર ડેવલપ થશે. ડેવલપ અ કલ્ચર ઓફ ટ્રાન્સપરન્સી ગવર્નન્સ. ગવર્નન્સ એવી હોવી જોઈએ કે જેમાં ટ્રાન્સપરન્સી હોય. આપણે ગમે ત્યારે આરટીઆઈ કરી શકીએ, ગમે ત્યારે છે ગવર્મેન્ટને કોઈ પણ બાબતે પૂછી શકીએ. ડેવલપ ઓપ્ટિમિઝમ અમોંગ સિટીઝનરી. લોકોમાં એક આત્મવિશ્વાસ પેદા કરો, લોકોમાં એક ઓપ્ટિમિઝમ આશાવાદ પેદા કરો કે જેથી કરીને નેગેટિવ ન વિચારે. પ્રમોટ સિટીઝન એન્ગેજમેન્ટ પ્લેટફોર્મ લાઈક mygovernment.in, એક સરસ સાઇટ છે mygovernment.in, કે જે સિટીઝનને છે એ જાણે સરકારમાં ભાગ લેવા માટે કેટલીક તક પૂરી પાડતું એવું કરે છે કે ભાઈ અમારે આ સંસ્થાનું નામ રાખવું છે તો તમે અમને નામ આપો, અમે તમને ઇનામો આપીએ. mygovernment.in જોજો તમને એટલે ખ્યાલ આવશે કે ઇટ ઇઝ અ વન સ્ટેપ ટુવર્ડ્સ સ્માર્ટ સિટી. તો એક સ્ટેપ જ છે કે લોકોને કઈ રીતે છે એ સરકાર તરફ આકર્ષવા, અને એ કરવું જોઈએ, એ હોવું જ જોઈએ. ટૂલ્સ ઓફ ડાયરેક્ટ ડેમોક્રેસી, રેફરન્ડમ, રાઇટ ટુ રિકોલ, રાઇટ ટુ રિજેક્ટ, આ બધું પણ હોવું જોઈએ. રાઇટ ટુ રિકોલ એટલે તમને એક માણસને ચૂંટણીમાં ઊભો રાખ્યો અને ચૂંટ્યો, પછી તમને હવે નથી ગમતો તો તમે એને પાછો બોલાવી શકો કે ભાઈ અમારે હવે આ નથી જોતો, 5 વર્ષ પહેલા. આવું સ્વિટ્ઝરલેન્ડમાં છે. રાઇટ ટુ રિજેક્ટ મતલબ કોઈને મત નથી આપવો, અને આ બધું હોવું જોઈએ. નાટા આપણે જેને કહીએ છીએ. ઓકે, ફોકસ ઓન ક્વોલિટી ઓફ એજ્યુકેશન, આરટી, રાઇટ ટુ એજ્યુકેશન, એના ઉપર વધુ ને વધુ ભાર આપવો જોઈએ. વેલ્યુ એજ્યુકેશન પણ ઉમેરાવવું જોઈએ, કારણ કે સ્માર્ટ સિટીમાં સૌથી વધુ બીક છે એ વેલ્યુ ડાઉન થવાની છે. તો વેલ્યુ, ફેમિલીનું ઇમ્પોર્ટન્સ, ગ્રાન્ડ પેરેન્ટ્સનું ઇમ્પોર્ટન્સ, આ બધું સ્માર્ટ સિટીમાં જતું ન રહેવું જોઈએ. સ્માર્ટ ફોન્સ ફોર સ્ટુડન્ટ સ્કીમ કેન બી લોન્ચ્ડ ઓન ધ લાઇન ઓફ બાઇસિકલ સ્કીમ. ધીસ વિલ ઇન્ક્રીઝ ડિજિટલ લિટરસી. આમ તો આવી ગયું છે, વિદ્યાર્થીઓને ટેબ્લેટ ને સ્માર્ટફોન પણ મળવા મળ્યા છે, અને એના દ્વારા તે એ સ્માર્ટ બનશે. તો આખું એસેનું સ્ટ્રક્ચર છે એ હતું. હવે પછી આપણે એક નવો એસે છે, એન આઈ ફોર એન આઈ હેઝ એન્ડેડ અપ મેકિંગ ધ હોલ વર્લ્ડ બ્લાઇન્ડ. એ હવે આપણો એસે છે. એટલે કે વેરની સામે વેર એ આખી દુનિયાને છે આંધળી બનાવી દે છે. વેરથી વેર ન શમે, અવેરથી જ વેર શમે, એ પ્રકારનું ટાઇટલ છે. એની ચર્ચા હવે આપણે કરીએ. તો it may contain simple explanation of the quote along with identification of the author if you know. It may also have any anecdote or any interesting fact which can show how an eye for an eye has ended up making the whole world blind. એટલે કે વેરની અંદર આખું જગત કેવું પ્રથમ વિશ્વયુદ્ધ ને દ્વિતીય વિશ્વયુદ્ધમાં આંધળું થઈ ગયું હતું એ આપણે બધાને ખબર છે. તો હવે બોડી કેવું રહેશે આ એસેનું? તો બ્રોડલી ઇટ વિલ હેવ ફોલોઈંગ પાર્ટ્સ. એક તો here candidate must show how the attitude of an eye for an eye has made the whole world blind in multiple dimension. કઈ રીતે ક્યારેક ચડસાચડસીના કારણે માણસોએ કેટલું ભોગવવું પડ્યું. આજે સ્પર્ધાત્મક યુગની અંદર ડેથ ઓફ સેલ્સમેન નામની વાર્તા વાંચો તો તમને ખબર પડે કે માણસ બિચારો ક્યાંક એકલો રહી ગયો છે, અને એના કરતાં પણ કેટલાક શહેરો, કેટલીક ટેકનોલોજી આગળ વહી ગઈ છે. તો આ બહુ તકલીફ વાળું છે. એન આઈ ફોર આઈ એટલે કે ઈટ કા જવાબ પથ્થર છે, એ એપ્રોચના કારણે દુનિયા આખીને કેટલું નુકસાન થયું છે. બુદ્ધનો અભિગમ ને ગાંધીનો અભિગમ જો આપણે નહીં પાળીએ તો દુનિયાની શું દશા થશે? સરસ મજાનું કોટેશન તમે અહીંયા છે વાપરી શકો. either the whole world will throw itself in યુદ્ધ or they will become Buddha. તો આવું સરસ કોટેશન મૂકીને તમે સરસ વાત કરી શકો. હાઉ ધીસ એપ્રોચ માઇટ ગીવ રિઝલ્ટ ઇન શોર્ટ રન બટ ઇટ ઇઝ અ ફેલ્યોર ઇન ધ લોંગ રન. શરૂઆતમાં સારું લાગે કે ભાઈ ઈટનો જવાબ તો પથ્થરથી જ આપવો જોઈએ, પણ આગળ જતા આવું બધા કરશે ત્યારે તમને પોતાને નહીં ગમશે. ગાંધીજીએ કહ્યું છે કે તમે એવા જ બની જાઓ, મતલબ તમે જગતને જેવું ઈચ્છો છો એવા પહેલા તમે પોતે બની જાઓ. તો તમારે જો આ પ્રકારનું જગત જોઈતું હોય તો તમે એ પ્રકારના બની જાઓ.
તો conclude on a positive note with a vision towards peaceful mutual coexistence. આમ તો કન્ક્લુઝનમાં ખાલી વસુધૈવ કુટુંબકમ લખી નાખો તો એ દુનિયાની સૌથી શ્રેષ્ઠ પોલિસી ભારતે આપેલી છે. ઇટ ઇઝ given by ગાંધીજી ટુ હાઇલાઇટ કોટેશનથી આ નિબંધની શરૂઆત કરો. ઇટ ઇઝ given by ગાંધીજી ટુ હાઇલાઇટ ધ disastrous consequences of ignorance, different dimensions showing the horrible consequences of the attitude of an eye for an eye. ગાંધીજીએ આનું બહુ સરસ ઉદાહરણ આપ્યું છે કે એકબીજા ઉપર થૂક્યા જ ક્યાં સુધી કરશો. તો એ પછી હિસ્ટોરિકલ પ્રેસિડેન્ટ્સ આપો. દાખલા તરીકે ઓસ્ટ્રિયન પ્રિન્સ ઉપર છે એ એક ડેથ ઓફ ઓસ્ટ્રિયન પ્રિન્સ, ઓસ્ટ્રિયાના પ્રિન્સનું મૃત્યુ થયું અને આખું જગત છે એ વિશ્વયુદ્ધમાં ધકેલાઈ ગયું. એનું કારણ જ આ એપ્રોચ હતો, એન આઈ ફોર એન આઈ. હિટલર એવેન્જિંગ ધ વર્સેલાઇઝ ટ્રીટી લેડ ટુ ધ ગ્રોથ ઓફ નાઝિઝમ વિચ લેટર ફ્યુઅર્ડ સેકન્ડ વર્લ્ડ વોર. અને હિટલરનો જે એપ્રોચ હતો એના કારણે જગત આખું છે એ બીજા વિશ્વયુદ્ધમાં ધકેલાયું. ક્લેશિસ આફ્ટર પાર્ટીશન ઇન ઇન્ડિયા બિટવીન હિન્દુઝ એન્ડ મુસ્લિમ. ભારતના હિન્દુ અને મુસ્લિમ વચ્ચેનો વર્ષો જૂનો ડખ્ખો આજે આટલા વર્ષ પછી પણ આપણે પૂર્ણ કરી શક્યા નથી. ડિફરન્ટ થ્રેટ્સ ઓફ કોન્ફ્લિક્ટ્સ ઇન કોલ્ડ વોર એરા ડ્યુ મ્યુચ્યુઅલ એન્ટિગોનિઝમ. ક્યુબા, વિયેટનામ, કોરિયા, દરેક જગ્યાએ દુનિયામાં જો ઇઝરાયલના ને બધા હમણાં થયેલા ડખા. તો એ પહેલા વિચાર્યું હિસ્ટોરિકલ પ્રેસિડેન્ટ્સ, એને સોશિયલ પર્સપેક્ટિવની રીતે વિચારીએ. ફોર એક્ઝામ્પલ ઇન્ડિવિજ્યુઅલ લેવલ, ડિગ્રેડેશન ઓફ પર્સનલ ફ્રેન્ડશિપ, ફેમિલી રિલેશન અમંગ અધર્સ. આ બધા પોઈન્ટ ઓફ વ્યૂથી આપણે વિચારવાનું છે. કેટલાક રિજિયોનલ ક્લેશિસ, વોટર ડિસ્પ્યુટ બિટવીન કર્ણાટક એન્ડ તામિલનાડુ. તો આ કોમ્યુનલ ક્લેશિસ ટુ ટીચ અધર કોમ્યુનિટી અ લેસન. મુઝફ્ફરનગર રાયટ. તો આ બધા જે કોમ્યુનલ રાઇટ્સ થયા છે એ પણ ભારત માટે હાનિકારક છે. પુશિંગ દલિત્સ ફોર પોલ્યુટિંગ ધ અપર કાસ્ટમેન્ટ પર્સન્સ. આઇડિયોલોજીકલ ક્લેશિસ એટલે વિચારધારાના કેટલાક સંઘર્ષો છે. દાખલા તરીકે ઇન્ટર વિલેજ મેરેજ એન્ડ ઓફન લીડિંગ ટુ ઓનર કિલિંગ. આ બધું છે એ ઘણા પેલા ખાપ પંચાયતના કારણે થતું હોય છે. ડિગ્રેડેશન ઓફ સોશિયલ કેપિટલ એન્ડ હાર્મની. તો આના કારણે એ એક સામાજિક વ્યવસ્થા છે એનું પતન છે એ થાય છે. હવે પોલિટિક્સની ચર્ચા કરીએ. જસ્ટિફાઈંગ વેરિયસ એક્શન્સ ધેટ આર અગેન્સ્ટ ધ સ્પિરિટ ઓફ ધ કોન્સ્ટિટ્યુશન બેઝડ ઓન વોટ ધ પ્રીવિયસ રૂલિંગ પાર્ટી ડીડ. તો એક નીતિમત્તાનો અભાવ એ તમને પોલિટિક્સમાં જોવા મળે. પહેલા એવું હતું કે કોંગ્રેસના લોકો પણ એવું કહી શકતા હતા કે અટલ બિહારી વાજપેયી જેવો જ વડાપ્રધાન હોવો જોઈએ. આ એક નીતિમત્તા હતી. અને અત્યારે કોંગ્રેસ ભાજપની અને ભાજપ કોંગ્રેસની. આ તો મેં જસ્ટ ઉદાહરણ આપ્યા, પણ આ બાબત ઉપર છે એ ખૂબ ચર્ચાનો વિષય છે કે તમે જ્યારે ખાસ કરીને સરસ મજાનું ઓપરેશન કરતા હોય, ઓપરેશન કારગિલ જેવું જ ઓપરેશન આ સરકાર કરતી હોય, ત્યારે તમે એના ઉપર પણ શંકા કરો, એ તો બહુ ખતરનાક બાબત કહેવાય. કે ભાઈ દેશની સુરક્ષા બાબતે છે એ દરેક પક્ષે સહયોગ આપવો જોઈએ. તો ભાઈ એ પહેલા નવી પાર્ટી આવે ત્યારે જૂની પાર્ટી છે એની કેટલીક બાબતના વખાણ પણ થવા જોઈએ. એના બદલે બધા જૂની પાર્ટીના ગુના છે એ બહાર લાવી અને એમને એમના પાર્ટીના નેતાઓને સજા કરવાની ભાવના આવી ગઈ છે. ઘણું બધું આમાં તમે લખી શકો. ઇન્ટરનેશનલ રિલેશન્સમાં બહુ મોટો ફરક આજના જમાનામાં તમે જુઓ, આખું અર્થતંત્ર એ રીતે ગોઠવાઈ ગયું છે કે એકે દેશ વગર આમ જોવા જઈએ તો ચાલે નહીં. તો ઇન્ટરનેશનલ રિલેશન સારા હોવા જોઈએ, એને બદલે સપોર્ટ ટુ એક્સ્ટ્રીમિઝમ ઇન અધર્સ કન્ટ્રીઝ ઇન ટર્ન ફ્યુએલિંગ ધ એક્સ્ટ્રીમિઝમ. દાખલા તરીકે પાકિસ્તાન એ કેટલાય આતંકી ગ્રુપને છે સપોર્ટ કરે છે. યુએસએ પણ સપોર્ટેડ તાલિબાન અગેન્સ્ટ યુએસએસઆર. એટલે કે રશિયા સામે છે એ અમેરિકાએ છે તાલિબાનને પહેલા સપોર્ટ કરેલો અને પછી એના બહુ કડવા ફળ પોતે જ ભોગવ્યા. રશિયન સપોર્ટ ટુ સિરિયન પ્રેસિડન્ટ. આ બધું જ છે એ જવું જોઈએ. perpetual conflict zones due to mutual reciprocal hostility. સાઉથ ચાઇના ડિસ્પ્યુટ એ તમે જુઓ, કોરિયાના ડિસ્પ્યુટ છે એ તમે જુઓ, ઇઝરાયલની આજુબાજુ જે દેશ બેઠા છે, ભારતને ચાઇના, ભારતને પાકિસ્તાન. supporting organized crimes in enemy country like hawala, fake currency, drugs, human trafficking, in turn funding the terrorism. Taliban cultivate opium which finds market through organized crime network. તાલિબાનનું એક નેટવર્ક ઊભું થયું છે. સપોર્ટિંગ ઓર્ગેનાઇઝ ક્રાઇમ્સ ઇન એનિમી કન્ટ્રી. એટલે મોટાભાગે જે દુશ્મન દેશ છે એની અંદર છે એ અલગ અલગ પ્રકારના નાણાં ઘુસાડી દેવા, માણસો ઘુસાડી દેવા, નકલી નોટ ઘુસાડી દેવી, ડ્રગ્સ
હ્યુમન ટ્રાફિકિંગ, માણસોની હેરફેર કરવી, આ બધું જ છે એ છેવટે દેશને અને દુનિયાને અસર કરી રહ્યું છે. ઇકોનોમિક્સની વાત કરીએ તો ટેરિફ વોર્સ બિટવીન ધ કન્ટ્રીઝ ઇન ટર્ન ઓબસ્ટરિંગ ધ ફ્રી ટ્રેડ એટ ગ્લોબલ લેવલ. જે દુનિયાનું એક આખું અર્થતંત્રનું માળખું વિકસ્યું છે એમાં કોઈ એક ચોક્કસ દેશ ઉપર અચાનક વધુ કર નાખી અને એને મુશ્કેલીમાં મૂકવું અને એના કારણે આખું અર્થતંત્ર ડામાડોળ થાય. અમેરિકા ચીન ઉપર છે એ કર વધારે તો ચીન છે અમેરિકા ઉપર વધારે અને એના કારણે સરેરાશ વસ્તુ મોંઘી થાય. આ બધો ગેરફાયદો છેવટે તો લોકોને જ છે. Failure and vengeance in the long run. Revolutionary in India started with a motto of striking terror in the heart of British by adopting violent means. તમે જો કોઈ દિવસ ઈટનો જવાબ પથ્થરથી આપી જ શકાતો નથી. ભારતમાં એક સમયે આ કેસ સ્ટડી છે જો કે બ્રિટિશ ગવર્મેન્ટ જ્યારે અહીંયા રાજ કરતી હતી, બ્રિટિશ લોકો અહીંયા રાજ કરતા હતા ત્યારે એક વખત આપણને એમ થયું કે ઈટકા જવાબ પથ્થરથી દઈ, પણ એના માટે આપણી પાસે પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું અને એના કારણે આપણે ભગતસિંહ જેવો કેટલો વીર પુરુષ છે એ આ પોલિસીના કારણે છે એ આપણે ગુમાવ્યો. અને એક માન્યતા એવી હતી કે જેવા ભગતસિંહ છે એ શહીદ થશે એટલે તરત જ દેશ આઝાદ થઈ શકશે. એવું થયું મિત્રો? તો એનો મતલબ એમ છે કે એ બાબતમાં આપણે ફેલ ગયા. નીડ ઓફ વેલ્યુઝ લાઇક જસ્ટિસ, કમ્પેશન, ફોરગિવનેસ, નોન વાયલન્સ, બિલીવિંગ ઇન. વેલ્યુ જે છે આપણી બેઝિક વેલ્યુઝ એને આપણે છે વસુધૈવ કુટુંબકમની ભાવનાને છે એ જો નહીં જાળવી રાખીએ, ન્યાય, કમ્પેશન એટલે કરુણા, એકબીજાને ભૂલી અને આગળ ચાલવાની ભાવના, નોન વાયલન્સ એટલે કે અહિંસા, આ બધાને ભૂલીને ચાલશું તો દુનિયા છે એ ભારતને નહીં નમે. એક સમય એવું હતું કે આખી દુનિયા ગાંધી ગાંધી કરતી થઈ ગઈ, હજી આજે પણ કરે છે. અને એનું કારણ શું હતું કે એમાં ઉપર ચારેયના ગુણ હતા, એમાં એન આઈ ફોર એન આઈ એટીટ્યુડ નહોતો. કેસ સ્ટડીઝ કરો. ઇન્ડિયન ફ્રીડમ મુવમેન્ટ હમણાં જ વાત કરી તો એ ગાંધીજીના નોન વાયલન્સના કારણે ચાલી. અશોકની વાત કરો તો એને કલિંગનો નાશ કર્યા બાદ એવું થયું કે હવે ભાઈ આપણે આખો એક નવો અધ્યાય શરૂ કરવો છે તો એ ધમ્મ તરફ છે એને પ્રયાણ કર્યું અને બુદ્ધમ શરણમ ગચ્છામી. તો છેવટે તો એ જ થવાનું. બુદ્ધમ શરણમ ગચ્છામી એટલે ખાલી સાધુ થઈ જવું નહીં, બુદ્ધમ શરણમ ગચ્છામી એટલે સારું થઈ જવું, એની વાત છે. તો એ કેસ સ્ટડી તમે રજૂ કરી શકો અને આ રીતે તમારો આખો નિબંધ ડેવલપ કરી શકો. વોટર સ્કેર્સિટી, નેચરલ ઓર મેન મેડ. પાણીની અછત છે એ હકીકતમાં અછત છે કે પછી મેનેજમેન્ટનો અભાવ છે? તો બહુ આ નિબંધ એ પ્રકારનો છે કે તમારી પાસે આંકડા, હકીકતો, પોલિસી આ બધું જ બેસ્ટ રીતે પડેલું હોવું જોઈએ. You can start with any anecdote that contextualize the essay topic well, or you can simply explain the essay topic with background as to why this question is relevant now, or you can start with any quote to begin your essay. કાંઈક કોટેશન આપો, કાંઈ એવું કહો કે ભાઈ ત્રીજું વિશ્વયુદ્ધ પાણીના કારણે થશે, આ બધી વાત છે તમે કરી શકો. Your introduction must also include the brief outline of your essay and as well as the thesis statement to reflect your opinion on the question. તમારો શું ઓપિનિયન છે? આ મેન મેડ છે કે કુદરતી છે? એટલે કે પાણીની અછત છે એ હકીકતમાં મેનેજમેન્ટનો અભાવ છે કે પાણીનો અભાવ છે, એ તમારે સાબિત કરવાનું છે. એટલે પહેલા બેકગ્રાઉન્ડની અંદર આવો પ્રશ્ન ઊભો કેમ થયો? તો કે ભાઈ માણસનો સરેરાશ પાણીનો ઉપયોગ આજે વધ્યો છે, પાણીની જરૂરિયાત ક્યાં ક્યાં રહે છે, પાણી છે એ જળ એ જીવન શા માટે કહેવાય છે, આ બધી ચર્ચા કર્યા બાદ હવે ખરેખર આમાં મેનેજમેન્ટનો અભાવ છે કે કેમ એની ચર્ચા કરીએ. બોડી શું રહેશે? જો give arguments in favor of how the water scarcity is natural. Give arguments in favor of how the water scarcity is man-made. પાણીની સરેરાશ અછત પણ માણસની વસ્તી વધવાના કારણે ઊભી થઈ છે એટલે એ તો કુદરતી છે કે ભાઈ પાણી છે એનો એ મેન મેડ છે. અને આજે કેટલી બીજી તકલીફોના કારણે પાણી છે સમુદ્ર ભણી વહી રહ્યું છે, સુકાઈ રહ્યું છે, એ બધી કુદરતી તકલીફોની ચર્ચા કરો. ગીવ બેલેન્સિંગ જજમેન્ટ. બરાબર તમારું જજમેન્ટ છે એ લ્યો. રિકમેન્ડેશન ટુ કાઉન્ટર ધ ચેલેન્જ ઓફ વોટર ક્રાઇસિસ. અને વોટર ક્રાઇસિસ માટે જે તમે રિકમેન્ડેશન આપવા માંગતા હો, ભલામણ કરવા માંગતા હો તો એ કરો. Conclusion, envisage the future of water scarcity and how it been mitigated by participation of stakeholders. ધીરે ધીરે આને કેમ નિવારી શકાય એની ચર્ચા પણ કન્ક્લુઝનમાં કરવી જોઈએ. The earth provides enough to satisfy every man's needs but not every man's greed. આ દુનિયા પાસે એક માણસનો લોભ સંતોષવા જેટલું મટીરિયલ નથી, બાકી દરેકની જરૂરિયાત સંતોષવા માટે બધું જ છે. એમ કહી અને તમે ડેફિનેશન ઓફ વોટર સ્કેર્સિટી આપી શકો. ઇટ ઇઝ અ લેક ઓફ સફિશિયન્ટ અવેલેબલ વોટર રિસોર્સિસ ટુ મીટ. એટલે આપણે જેટલા માણસો છે એ પ્રકારે પીવાનું પાણી અને વાપરવાનું પાણી નથી મળતું.
તો વી નેવર નો ધ વર્થ ઓફ વોટર ટીલ ધ વેલ ઇઝ ડ્રાય. થોમસ ફ્યુલરે કીધું જ્યાં સુધી બધા કૂવા નહીં સુકાઈ જાય ત્યાં સુધી તમને પાણીની મહત્તા ખબર નહીં પડે. પાણી પડીકામાં વેચાવા જ મળ્યું છે. રાજેન્દ્ર સિંઘ, known as the waterman of India, he says the third world war is at our gate and it will be about water if we don't do something about this crisis. So આ તકલીફનું કંઈ કર્યું નહીં તો ત્રીજું વિશ્વયુદ્ધ બારણે જ છે અને એ પાણીના કારણે થશે. All the water that will ever be is right now the demands of water usage within a region. જે પાણી છે એનો કેવી રીતે ઉપયોગ કરવો એની વાત પણ તમે કરો. હવે રિલેવન્ટ ફેક્ટ્સ જો. કરન્ટલી 600 million Indians face high to extreme water stress and about 2 lakh people die every year due to inadequate access to safe water. આંકડો બહુ ભયંકર છે કે 600 મિલિયન ભારતીયો છે એને વોટર સ્ટ્રેસ છે, પાણી કેમ મેળવવું આ પ્રોબ્લેમ છે, અને 2 લાખ તો દર વર્ષે સલામત પાણી, સારું પાણી, શુદ્ધ પાણી ન મળવાના કારણે એ મૃત્યુ પામે છે. બાય 2030 the country's water demand is projected to be twice the available supply. અત્યારે જેટલું પાણીની ડિમાન્ડ છે 2030 સુધીમાં ડબલ થશે, implying severe water scarcity for hundreds of millions of people lost in the country's GDP in business as usual. તો કન્ટ્રીના જીડીપી નું શું છે, માણસો મરશે એ તો બહુ ખતરનાક બાબત છે, પણ કન્ટ્રીના જે ઉદ્યોગો છે એનું શું છે? There would be a loss of over a loss of approach. નીતિ આયોગનો રિપોર્ટ છે કે આ રીતે થશે તો શું કરશું? By 2025 an estimated 1.8 billion people will live in areas plunged by water scarcity. 1.8 બિલિયન લોકો 2025 સુધીમાં એવી જગ્યાએ રહેતા હશે કે જ્યાં વોટર સ્કેર્સિટી, પાણીની અછત હશે, with 2/3 of the world population. 2/3 ભાગ જગતનો છે એ આ પ્રોબ્લેમથી પીડાતો છે. કમ્પેર્ડ ટુ ટુડે 5 times as much land is likely to be under extreme drought by 2050. અત્યારે જેટલો ભાગ દુષ્કાળવાળો છે 2050માં એના કરતાં 5 ગણો વધુ છે. આ બધા થ્રેટ્સ છે. આર્ગ્યુમેન્ટ્સ ઇન ફેવર ઓફ વોટર સ્કેર્સિટી ઇઝ બિંગ નેચરલ, એ તમે એમ કહો કે ભાઈ કુદરત પણ છે. લોકેશન ફેક્ટર, સર્ટેન રિજન્સ લાઇક સહારા ડેઝર્ટ, થાર ડેઝર્ટ આર પરપેચ્યુઅલી વોટર સ્કેર રિજન્સ ડ્યુ ટુ વેરિયસ જ્યોગ્રાફિકલ ફેક્ટર્સ. તમે કહો દાખલા તરીકે સહારાના રણની અંદર કે પછી કચ્છના રણની અંદર કે કોઈ પણ રણની અંદર રણ એની મેળે વિસ્તરે છે, એમાં એ તો કુદરતી છે, એમાં માણસ શું કરે, અને એ જ્યોગ્રાફિકલ ફેક્ટર, ભૌતિક કારણોસર જ્યોગ્રાફિકલ ફેક્ટરના કારણે આવું બને છે. ક્લાઇમેટ ફેક્ટરની ચર્ચા કરો. પેટર્ન ઓફ મોન્સૂન એન્ડ ઇટ્સ વેરાયબિલિટી ફોર ઇન્સ્ટન્સ ક્રિએટ વોટર સ્કેર્સ. એટલે આખી જે પેટર્ન બદલી ગઈ છે એના કારણે પણ આ થયું છે. ડ્રોટ હિટ મહારાષ્ટ્ર, દુકાળના કારણે મહારાષ્ટ્ર, ગુજરાત આ બધાને વારંવાર સહન કરવું પડે છે. ગ્રોઈંગ ડિમાન્ડ સપ્લાય મિસમેચ. ગ્રોઈંગ પોપ્યુલેશન ઇન અર્બન એરિયાઝ એન્ડ રિઝલ્ટન્ટ ડિમાન્ડ સપ્લાય મિસમેચ. ભારતની વધતી જતી વસ્તી અને ડિમાન્ડ એના કારણે પણ આ તકલીફ થઈ છે. For instance, in 1950, the world's population was about 2.5 billion people. By 2000, global population had reached over 6 billion. During this time, population growth in urban areas increased 29 to 47%. By 2010, more than 50% of the global population will be urban dwellers. 50% લોકો શહેરમાં વસતા હશે તો ત્યાં પાણી ક્યાંથી કાઢવું, કેવી રીતે કાઢવું, આ પ્રશ્ન તો ધીરે ધીરે વકરવાનો જ છે, અને સ્વાભાવિક છે લોકો જવાના, લોકો ધંધા ઉદ્યોગ માટે છે શહેર તરફ ગતિ કરવાના જ્યાં સુધી ગામડાઓ છે એ સમૃદ્ધ નહીં થાય તો. Now arguments in favor of water scarcity being man-made. તો માણસ કઈ રીતે આમાં જવાબદાર છે? સસ્ટેનેબલ એગ્રીકલ્ચર. તો આપણે ત્યાં એગ્રીકલ્ચર જ એવું છે કે જેમાં આપણે પાણીનો બગાડ કરીએ છીએ. આપણે હજી પણ વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી નથી કરતા, આપણે બસ પાઈ દઈએ, તો એવું નથી. એક્ઝોસ્ટિંગ વોટર રિસોર્સ બેન્ડ કેરિંગ કેપેસિટી. અનસસ્ટેબલ પેટર્ન વિથ વોટર ઇન્ટેન્સિવ ક્રોપ્સ ઇન મહારાષ્ટ્ર એન્ડ પંજાબ, કોપિંગ હરિયાણા, લીડિંગ ટુ ડિપ્લેશન ઓફ ગ્રાઉન્ડ વોટર ટેબલ. આજે જે ભૂગર્ભ જળ ઘટ્યું છે એનું કારણ પણ આપણી ખેતી છે, બિનપ્રભાવી ખેતી. ઇનએફિશિયન્ટ મોડ્સ ઓફ ઇરિગેશન, ફોર એક્ઝામ્પલ અનલાઇટ કેનાલ લીડિંગ ટુ સરફેસ ઇરિગેશન લીડિંગ મેસિવ ઇવોપરેશન લોસ. તો આપણી જે ઇરિગેશન પદ્ધતિ છે એ પણ ક્યાંક એવી છે કે જેના કારણે છે એ પાણી બાષ્પ બનીને જતું રહે છે. તો આ ગ્રાઉન્ડ વોટર, સરફેસ વોટર બેયમાં છે એ ઘટાડો માણસની નીતિના કારણે થયો છે. માણસે આ પાણી છે પોલ્યુટેડ કર્યું છે. ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ. હવે પછી છે એ રેઇનફોલમાં છે એ તકલીફ થઈ છે, એની ચર્ચા પણ આપણે કરવી જોઈએ. તો મિત્રો આ છે એ આપણો લેક્ચર હતો કે જેમાં અલગ અલગ પ્રકારના નિબંધની આપણે બહુ સરસ રીતે છે એ ચર્ચા કરી. હજી ઘણા બધા ટોપિક્સની આપણે ચર્ચા કરવાની છે. હવે પછી આપણે શું કરશું તો બીજો લેક્ચર આપણે એવો બનાવીએ છીએ
કે જેની અંદર છે એ આપણે જે મેં તમને 15 એસે આપ્યા છે, દરેક પેપરની અંદર 5-5 ને આવા 3 પેપર છે, તો એની આપણે પૂરેપૂરી ચર્ચા છે એ કરીશું. એ ઉપરાંત આપણે હજી એક એસેની થોડીક ચર્ચા કરવી છે. એ ચર્ચા આપણે છે એ કરીએ, પોલીસના રોલની ચર્ચા કરીએ કે ભાઈ સોશિયલ વેલફેર સ્ટેટની પોલીસ કેવી હોવી જોઈએ. તો એક આપણી ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ છે. ઓનલાઈન ફાઇલિંગ ઓફ FIR, સોશિયલ મીડિયા, યુઝ ઓફ ટ્વિટર બાય મિનિસ્ટર ઓફ એક્સટર્નલ અફેર્સ ટુ રિડ્રેસ સિટીઝન ગ્રીવિયન્સ. તો અહીંયા એક હું તમને આખો નિબંધ નથી કહેતો, પણ એક આઈડિયા આપું છું, આઉટલેટ આપું છું કે ભાઈ પોલીસ હવે પછી કેવી હોવી જોઈએ. વેલફેર સ્ટેટની પોલીસ છે એ સોશિયલ મીડિયા ઉપર FIR નોંધે, ટ્વિટર દ્વારા છે એ આ બધું શરૂ કરે. ટેકનોલોજી બિકમિંગ, તો એ પ્રકારની પોલીસ છે એ હોવી જોઈએ. પોલીસ એ લોકોને મદદ કરવા માટે છે, લોકોને બેવરાવવા માટે નહીં. આજકાલની પોલીસ જ સૌથી વધુ ક્રાઇમ સાથે જોડાયેલી છે. આવા બધા ટોપિક લેવાના. ત્યારબાદ એક બીજો ટોપિક મગજમાં આવે છે, ટેકનોલોજી બિકમિંગ ડેન્જરસ માસ્ટર. તો ટેકનોલોજી છે એ તમારો સ્માર્ટ સર્વન્ટ છે, પણ જો માસ્ટર બની જાય તો ડેન્જરસ છે. તો એડિક્શન ઓફ સ્માર્ટફોન, સોશિયલ મીડિયા લીડિંગ ટુ ડિપ્રેશન, એન્ઝાઇટી, આ બધું તમે જુઓ કે ભાઈ ફેસબુકમાં લાઇક ન આવે એના કારણે સુસાઇડ થવા લાગ્યા છે. તો હવે ફેસબુકની લાઇક છે એ શું છે? દુનિયા આખી લાઇક ન કરતી હોય અને માણસો મરી ગયા હોય અને પછી એ પ્રખ્યાત થયા હોય એવું પણ બન્યું છે. સો એ ફેસબુકની લાઇક એ કંઈ રિયલ મેજર જ નથી. Abuse of technology leading to news rumors spread through fake social media leading to rising hatred and weapons of mass destruction. ધીરે ધીરે આ સોશિયલ મીડિયા દ્વારા એક બહુ ખરાબ કામ એ થઈ રહ્યું છે કે આખી યુવા પેઢીને ગેરમાર્ગે દોરવા માટે, આખી યુવા પેઢીને એક ચોક્કસ ઓપિનિયન ઊભો કરવા માટે આ માસ મીડિયાનો ઉપયોગ છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે. એ બહુ ખોટી બાબત છે. એના પ્રત્યે ચોક્કસ રિસ્ટ્રિક્શન હોવા જોઈએ, એક સેન્સર બોર્ડ જેવું કંઈ હોવું જોઈએ. Creating fear to human survival, nuclear technology misused in Hiroshima, Nagasaki. તમે જુઓ કે આખી માણસ જાતને ખતમ થાય એ પ્રકારનો ન્યુક્લિયર ટેકનોલોજીનો ઉપયોગ હિરોશિમા અને નાગાસાકીમાં થયો. Mass surveillance programs leading to invasion of privacy, for example, Prism of USA, cyber attacks, cyber bullying, વનસી, બ્લુ વેલ ગેમ, આ બધા સાયબર એટેક દ્વારા દુનિયા આખીના નેટવર્કને ખોરવી નાખવું. બ્લુ વેલ જેવી ગેમ દ્વારા બાળકોને છે મરવા તરફ છે એ લઈ જવા, બાળકોને જોખમી થાય એ પ્રકારની, આંખથી માંડીને શરીરને હાનિ થાય એ પ્રકારની ગેમ છે આવી. ક્લાઇમેટ ચેન્જ ડ્યુ ટુ અનસસ્ટેનેબલ એક્સપ્લોઇટેશન ઓફ અર્થ, increased frequency of extreme events like floods and droughts, big data analysis leading to targeted programs aimed at changing perceptions of people, for example advertisement. તો એક આ બાબત પણ જોવી જોઈએ. ટેકનોલોજી છે એ ક્રિએટિંગ ફ્રેન્કેનસ્ટાઇન મોન્સ્ટર, અલ્ટ્રાસાઉન્ડ મશીન્સ મિસયુઝ ટુ ડિટેક્ટ સેક્સ ઓફ ચાઇલ્ડ એન્ડ લેટર ફિમેલ ફોર્ટિસાઇડ. તો ટેકનોલોજીની અંદર તમે જુઓ ક્યાંક છે એનો મિસયુઝ થવાના કારણે બાળકો અને સ્ત્રીઓએ સૌથી વધુ ભોગવવું પડ્યું છે. એડવર્ટાઇઝમેન્ટ વર્લ્ડથી લઈ અને ટેલિવિઝન વર્લ્ડ સુધી એમનો ઉપયોગ છે ખરાબ રીતે થયો છે. ક્યાંક આવા બધામાંથી બાળક છે એ ન શીખવાનું શીખી બેસે છે. ડિઝાઇનર બેબી બાય એપ્લાઇડ જેનેટિક્સ, તો કેટલાક ફાયદા પણ છે કે દાખલા તરીકે આ ટેકનોલોજી દ્વારા ડિઝાઇનર બેબી છે એ તમને પ્રાપ્ત થાય, ક્લોનિંગ ને આ બધું ટેકનોલોજીના કેટલાક ફાયદા પણ છે, માસ્ટર પણ છે. અલ્ટિમેટ ટેકનોલોજી ઇઝ અ ટૂલ વિચ શુડ નોટ બી અલાઉડ ટુ બીકમ માસ્ટર ઓફ હ્યુમન મેનકાઇન્ડ. આ લાઈન છે એ તમારી કેન્દ્ર સ્થાને રહેવી જોઈએ કે આ ટેકનોલોજી તમારે વાપરવા માટે છે. ટેકનોલોજી તમને વાપરવા માંડે અથવા ટેકનોલોજી તમારી માસ્ટર બની જાય તો એ ડેન્જરસ છે. તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે પણ છેવટે આખરે વેલ્યુની વાત તો આવવી જોઈએ. તો આ બધી સરસ મજાની ચર્ચા આપણે અત્રે છે એ કરી અને હવે પછી આપણે જે 15 એસે આપ્યા છે એને આપણે ટૂંકમાં છે એ જોઈશું. તો મિત્રો અમારી સાથે બન્યા રહેજો અને આ સમગ્ર સિરીઝને માણજો. કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછજો. હવે પછી આ ચર્ચા ખાલી જનરલ કરી છે. હવે જે ટેસ્ટ સિરીઝ છે એની અંદર 15 IMP નિબંધ છે એની છૂટક આપણે ચર્ચા છે એ કરશું. એ ટેસ્ટ સિરીઝનો પહેલો લેક્ચર રહેશે. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર.